ભક્તિ વેદાંત સ્વામી નામિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરે વાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે. તો ચાલો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંનો છેલ્લો અધ્યાય નંબર 18, જેનું નામ છે મોક્ષ સંન્યાસીઓ, એટલે કે ઉપસંહાર સંન્યાસની વિધિ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે અલ્ટિમેટલી આપણે મોક્ષ અથવા મુક્તિ કેવી રીતે મેળવવી જોઈએ. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે કંઈ પણ આપણને જ્ઞાન આપ્યું છે એ બધાને થોડું થોડું કરીને સમરાઇઝ કરશે અને થોડું વધારાનું જ્ઞાન બી આપણને પ્રદાન કરશે. અને અંતમાં સંજયના બી આપણે શબ્દો સાંભળશું કે સંજય કેવી રીતે આ અધ્યાયને આપણે લાસ્ટમાં કહે છે અને કેવી રીતે સમરાઇઝ કરે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. અને સૌપ્રથમ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન કે આપણે આજે 18 દિવસનું યજ્ઞ આજે સંપૂર્ણ કરવા જઈ રહ્યા છે. તો આપની બધાની યાત્રા સુખદ રહી હશે અને ઘણું બધું આપણે જ્ઞાન મેળવ્યું હશે એવી આશાથી આપણે શરૂ કરીએ. તો પેલા શ્લોકમાં અર્જુન પૂછે છે અને આ અધ્યાય અર્જુનના પ્રશ્નો દ્વારા શરૂ થાય છે. અર્જુને કહ્યું, હે માવાઓ, હું સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. એટલે કે માણસો શું કામે ત્યાગ કરે, શું કામે સંન્યાસ લે. અને હે કેશીનું નંદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ જેને લઈ લીધો હોય એનું જીવન કેવું હોય એના વિશે પણ જાણવા ઈચ્છું છું. એનું આચરણ કેવું હોય, એની કાર્ય પ્રણાલી કેવી હોય, એની વિચારવાની સ્થિતિ કેવી હોય, એની મનસ્થિતિ કેવી હોય એ વિશે પણ હું જાણવા ઈચ્છું છું. તો ભગવાન શ્રી કૃષ્ણ આ બંને પ્રશ્નોનો પણ આપણને બહુ સરસ રીતે અહીંયા જવાબ આપશે અને બહુ સરસ રીતે આપણને સમજાવશે કે માણસે શું કામ સંન્યાસ લેવો જોઈએ અથવા ત્યાગ લેવો જોઈએ. અને સાથે સાથે જેણે આ સંસારમાં રહીને બી ત્યાગમય જીવન એટલે કે બધું છોડી છાડીને બી આપણે સંસારમાં રહીને બી આપણે જેને કહીએ ને સંસારી સાધુ એટલે કે સંસારી સાધુ એ પણ કેવી રીતે બની શકે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે સમજાવશે. તો આપણે ચાલો એ જાણીએ. તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. હવે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જે છે ને થોડું ઘણું એ ટાઈમમાં બી જે ઘણા બધા પ્રચલિત વિચારો હતા, અલગ અલગ ઇન્ટરપ્રિટેશન હતા, એ બી પેલા વર્ણવે છે કે ભાઈ ત્યાગની પરિભાષા શું છે, કોક લોકો કેવું વિચારે છે, કોક લોકો કેવું માનીને ત્યાગ કરે છે, કેવા ટાઈપનો ત્યાગ કરે છે, એ બી પેલા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી અંતમાં જઈને પોતાનો છેલ્લો મત બી આપે છે અને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અમારો અંતિમ મત છે, તો આપણે એની પ્રમાણે ફોલો કરવું જોઈએ. તો અહીંયા પેલા ભગવાન શ્રી કૃષ્ણ બીજા જે મંતવ્યો છે એ આપણને જણાવે છે, એ પણ આપણે જાણી લઈએ તો આપણને થોડી ક્લેરિટી ની બધું આપણું ઓર સરસ રીતે થઈ જાય. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પેલા કહે છે, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિધવાનો સંન્યાસ કહે છે. એટલે કે આ ભૌતિક દુનિયામાં આપણે જયારે જોડાયેલા છીએ અને જે કાંઈ પણ આપણને અણગણિત જે બધી ઈચ્છાઓ થાય છે, આ મેળવી લઉં, ઓલાને મેળવી લઉં, આને મળી લઉં, આને વયો જાઓ, અહીંયા વયો જાઓ, એટલે કે જગ્યાને લીધે, વસ્તુને લીધે અને માણસોને લીધે આ રીતે આપણે અલગ અલગ ટાઈપની ઈચ્છાઓ થાય છે. હવે એના આધારિત આપણે કાર્યોને એટલે કે માની લો કોઈ આપણને કહે કે ભાઈ ત્યાં જવું છે, શું કામે જવું છે, નથી જવું, ચાલો છોડી દીધું. આ મેળવવું છે, નથી મેળવું, છોડી દીધું. અને ઓલાને મળવું છે, નથી મળવું, ચાલો છોડી દીધું. પણ અંદરથી તો ઈચ્છા હજી પૂરી થઈ નથી ને. તો આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ લોકો વિદ્વાનો એમ માને છે કે એક્સટર્નલી એટલે કે કાર્યોનો બધાને પરિત્યાગ કરી દો, કર્મને પ્રમાણે છોડી દો, કોઈ ઈચ્છા ન રાખો, એને સંન્યાસ કહે છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ બીજું કહે છે એટલે કે બીજો ઓપિનિયન બતાવે છે અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. બીજા ઓપિનિયન પ્રમાણે ત્યાગની ડેફિનેશન શું છે તો કે ભાઈ ઠીક છે, કર્મ તો કરવાના છે
પણ સાથે સાથે આપણે કર્મનો ફળનો ત્યાગ કરી દઈએ તો એને ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિશાળી મનુષ્ય તરીકે દર્શાવે છે, બતાવે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બે ઓપિનિયન માટે અલગ અલગ વિશેષણ બી વાપરે છે. પેલા લોકોને વિદ્વાન કહે છે, એટલે કે આવું બધું થોડું ઘણું જ્ઞાન મેળવેલું હોય અને એ પ્રમાણે કે ચાલો કર્મનો બધાનો ત્યાગ કરી દો, એટલે કે અધૂરા જ્ઞાનથી પ્રમાણે કહે છે. અને બીજાને લોકો બુદ્ધિશાળી કહે છે કે ના, એ લોકો જાણે છે કે ભાઈ કર્મ તો કરવું જ પડશે, કારણ કે ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર કરી દીધું છે કે કર્મ તો માણસે કરવું જ પડશે. ઇવન પોતાનું જીવન નિર્વાહ માટે પણ કર્મ તો અનિવાર્ય છે જ. એના વગર એનું શરીર બી ન ટકી શકે અને પોતે જીવન નિર્વાહ બી ન કરી શકે. એટલે કે પણ સાથે સાથે પાંચમા અધ્યાયમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે બધા કર્મફળનો ત્યાગ કરવાનો છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એના માટે બુદ્ધિશાળી વડ વાપરે છે. અને આપણે આ એક અધ્યાયમાં આપણે એક શ્લોકમાં બહુ સરસ રીતે સમજી ગયા હતા કે બુદ્ધિશાળી માણસો અને વિદ્વાનો માણસો વચ્ચે બી ફરક શું હોય છે, અથવા બુદ્ધિશાળી માણસોમાં બી કેવી બુદ્ધિ છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પ્રદાન કરે છે. આ રીતે આપણે તમે જસ્ટ એક ઇંક પેન નો એક્ઝામ્પલ બી યાદ રાખજો કે જેની કરી આપણને ખબર પડી ગઈ હતી કે ભાઈ બુદ્ધિશાળી માણસોમાં બી બુદ્ધિ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રદાન કરે છે અથવા આપે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બે ઓપિનિયન બતાવે છે. બંને ઓપિનિયન માટે અલગ અલગ વિશેષણ બી વાપરે છે અને બંનેની પરિભાષા બી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બતાવે છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ આવતા શ્લોકમાં બીજી બે પરિભાષા બતાવશે. તો ત્રીજા શ્લોકમાં કહે છે કે કેટલાક વિદ્વાનો માને છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી ત્યજવા જોઈએ. હવે ડેફિનેટલી આજે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ બધામાં કંઈક ને કંઈક દોષ તો હોય જ છે. એટલા માટે એ લોકો શું કે છે કે સકામ કર્મોને દોષપૂર્ણ ગણી, એટલે કે બધામાં દોષ તો છે જ, તો પછી પ્રમાણેને છોડી દો, એટલે કે ત્યજવા જોઈએ, એટલે કે આપણે એનો પરિત્યાગ કરી દેવાનો. આના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિદ્વાન લોકો, એટલે કે આ ત્રીજો ઓપિનિયન થઈ ગયો. પછી હજી આપણને ભગવાન શ્રી કૃષ્ણ ચોથો ઓપિનિયન બી બતાવે છે. છતાં અન્ય વિદ્વાનો એટલે કે બીજા પાછા કેટલાક વિદ્વાનો છે એવું માને છે કે યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યજવા ન જોઈએ. એટલે કે આ ત્રણ ચીજ જે છે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા અધ્યાયમાં ગઈકાલના શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં આપણને બતાવ્યું કે યજ્ઞ, તપ અને દાન એ તો અનિવાર્ય કર્મ છે, ક્યારેય છોડવા ન જોઈએ. એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ વિદ્વાનો વડ વાપરીને આપણને સમજાવે છે કે એ લોકોનો આવો મંતવ્ય છે. હવે આ બધું બતાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મંતવ્ય આપશે. તો એ પણ આપણે આગલા શ્લોકમાં આપણે સમજશું. 5મા અને 6ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એમનો મંતવ્ય શું આપે છે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યાગ કરવો ન જોઈએ. એટલે કે આ ત્રણ ચીજ તો હંમેશા કરવાની ને કરવાની જ છે. યજ્ઞ એટલે કે શું? તો કે ભાઈ આપણે આજના કલિયુગમાં આપણે યજ્ઞ છે ને કઈ સમજીએ છીએ તો કે ભાઈ આપણે એક તો આપણે માળા જપવાની, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સરસ રીતે એમાં ધ્યાન આપીને એકાગ્ર થઈને આપણે એક ચિત્તે આપણે ભગવાનની એ માળા જપવાની છે. એ આપણો યજ્ઞ છે કળિયુગમાં. અને એના માટે આપણે અલગ અલગ માળાની ક્વોન્ટિટી પ્રમાણે આપણે નિયમ બી લઈ શકીએ છીએ અને આપણે વધારે ને વધારે સમયમાં ડિવોટ કરી શકીએ છીએ. એક માળા તો આપ સૌ અત્યારે કરતા જ હશો, એનો મને ખાતરી થઈ ગઈ છે, વિશ્વાસ થઈ ગયો છે. અને ડેફિનેટલી જે 16 માળા કરે છે એના માટે પણ એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને બાકી બધા પણ પોતપોતાની માળાની સંખ્યા એ પ્રમાણે વધારતા જ રહેશો તો બી આપણે આધ્યાત્મિક જર્નીમાં બધાની પ્રગતિ બહુ સરસ રીતે સરસ થશે. તો આ રીતે આપે છે યજ્ઞ. હવે યજ્ઞની આપણે બીજી બી પરિભાષા શું છે કે આપણે આ કલયુગમાં માળા તો જપવાની છે, પણ માળા માટે આપણે શું છે એકાગ્ર થઈને મન ચિત કરીને આપણે જપવાની છે. એમની કે ખાલી કરવા ખાતર આપણે મનમાં એક્સટર્નલી ખાલી હોઠ હલાવીને આપણે માળા જપતા રહીએ. એના માટે શું છે આપણે બધી આપણી ઇન્દ્રિયોના વિષયો, શરીર સુખોના જે બધા જે છે આપણે ભૌતિક દુનિયાના જે મોહ માયા અને આકર્ષણ છે એ બધાથી પણ આપણે પોતાને બધાના ઇન્દ્રિય વિષયોને ખેંચીને એમાં આપણે મન પરોવવાનું છે. અને એવા ધ્યાનથી ચિત્ત લગાવીને અને મન લગાડીને આપણે માળા કરવાની છે. તો એ આપણો યજ્ઞ સરસ રીતે આપણે કહી શકીએ. પછી આવે છે દાન. દાન આપણે ગઈકાલે અધ્યાયમાં જોઈ ગયા સરસ રીતે આપણે કે 3 ટાઈપના દાન હોય છે, સાત્વિક દાન, રજોગુણ અને તમોગુણ દાન. અને તપસ્યા પણ આપણે જોઈ ગયા કે ભાઈ આપણે એકાદશીનું વ્રત નહીં કરવું જોઈએ અને પ્લસ સાથે સાથે આપણા ગુરુજનો, આપણા માતા પિતા તે બધાને આપણે આદર આપવો જોઈએ. અને સાથે સાથે એ આપણે જે અલગ અલગ હોય કે બીજા બધા મનુષ્યો અથવા બીજા પ્રાણીઓ પ્રત્યે આપણે સમત્વ ભાવને બધું કરવો જોઈએ. આ રીતે બધા આપણા જે 3 ટાઈપના ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ, દાન અને તપના કર્મો કદાપી છોડવાનો જોઈએ અને તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ.
પછી ભગવાન શ્રી કૃષ્ણ એની ઇમ્પોર્ટન્સ બી બતાવે છે કે ખરેખર યજ્ઞ દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે કે એવું નથી કે આપણે જ અત્યારે કલયુગમાં મનુષ્ય લોકો યજ્ઞ તાપ અને દાન કરવા જોઈએ, પણ એ પહેલાના વખતમાં બધા મહાત્માઓ ઋષિ મુનિએ અને મોટા મોટા જે મુનિ થઈ ગયા એ લોકોએ પણ આવા બધા યજ્ઞ તપ અને દાન કરેલા છે. જે પ્રમાણે સમય ચાલતો હતો એ પ્રમાણે આપણે જોઈ ગયા છે કે યજ્ઞના અલગ અલગ સમય પ્રમાણે અલગ અલગ પ્રકાર છે. તો અહીંયા એક નાનકડી સ્ટોરી છે. આપણે આ દક્ષ મહારાજ છે. દક્ષ મહારાજ ભગવાન શંકરના બહુ મોટા ભક્ત હતા. અહીંયા શંકર ભગવાનનો ફોટો બી જોઈ શકો છો. પણ એક વાર કોઈ જાણતા અજાણતા એમનાથી ભૂલ થઈ જાય છે અને શંકર ભગવાન ક્રોધિત થઈ જાય છે. તો એ ક્રોધમાં દક્ષનું માથું કાપી નાખે છે. હવે એનું માથું કપાઈ જાય છે. પછી દક્ષ તો બહુ મોટા ભગવાન હતા. બાકી બધા દેવી દેવતાઓ બી કહે છે કે તો તમારા બહુ મોટા ભગવાન હતા, ભક્ત હતા, તમે કેમ આટલું આમ કર્યું? હવે એવી રીતે કરીને પછી જે થઈ ગયું તો થઈ ગયું, એને તો કોઈ ટાળી નથી શકવાનું. પછી એમને બકરીનું માથું એના ઉપર રાખવામાં આવે છે. અને બકરીનું માથું એટલે કે આત્મા બહુ પુણ્યશાળી આત્મા હતી અને એને પોતાનો પૂર્વજન્મ યાદ હતો અને એટલી પ્રમાણે પાછી ભક્તિમાં લાગી જાય છે અને બકરીના માથાની સાથે એ ભગવાનની ભક્તિ પાછી કરે છે અને વિષ્ણુ ભગવાન આવીને પછી એમને મુક્તિ આપે છે. તો આ સંદર્ભ આપણે સ્ટોરી લીધી આના સંદર્ભમાં કે જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ખરેખર યજ્ઞ દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. આ બધી મહાન આત્માઓ હતી દક્ષની. આ બધી સ્ટોરી આપણને યુટ્યુબમાં મળી જશે. આપ એમાં સર્ચ કરી શકો છો. મેં તો ત્યારે સંક્ષિપ્તમાં લીધેલી છે, પણ ડેફિનેટલી એમાં બહુ સરસ રીતે એનિમેશન કરીને સરસ રીતે વર્ણવેલી છે. તો આપણે જોવામાં બી ઇન્ટરેસ્ટ પડશે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે યજ્ઞ દાન અને તપ ક્યારેય છોડવાનું જોઈએ. અચ્છા, આના સંદર્ભમાં એક ચીજ આપણે લઈ લઈએ દાનના સંદર્ભમાં, જે ગઈકાલે આપણે કદાચ રહી ગઈ હતી ટાઈમના અભાવના કારણે. તો આમાં એક ચીજ આપણે સમજવાની છે કે ભાઈ ત્યાગ, દાન અને સેવા એ ત્રણમાં ફરક શું છે? હવે જો કોઈ આપમાંથી મને શોર્ટમાં અત્યારે કહી શકો, મારા ખ્યાલથી જે રિપીટર છે એ લોકોને તો ખબર જ હશે ત્રણનો ડિફરન્સ. તેમ છતાં બી જો આપ લોકો કોઈ નવા ભક્તો જે છે મને જણાવી શકો તો આપણે ખુશી થશે. નહીં તો પછી આપણે લેશું એને. કોઈ ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકે છે અથવા પોતાને અનમ્યુટ કરીને બી કહી શકે છે મને કે ભાઈ ત્યાગ, દાન અને સેવા એ ત્રણમાં ફરક શું હોય છે? કારણ કે આ દાન વર્ડ આવ્યો છે તો એના સામે ત્યાગ બી વર્ડ આવ્યો અધ્યાયમાં. અર્જુનનો પ્રશ્ન ત્યાગ દ્વારા શરૂ થયો અને ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા દાન કીધું અને એક સાથે જ સેવા બી હોય છે. એ ત્રણમાં મેજર ડિફરન્સ શું છે? હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોઈ કહેશે મને? ઓકે, ચાલ આપણે એને પણ સરસ રીતે સમજી લઈએ કે ભાઈ ત્યાગ, દાન અને સેવા એ ત્રણમાં ફરક શું છે. આપણે સૌપ્રથમ આપણે દાનથી શરૂ કરીએ અથવા તો એક આપણે નાનકડી સ્ટોરી લઈએ. એ સ્ટોરીના સંદર્ભમાં આપણે ત્રણ ચીજ બહુ સરસ રીતે આપણે ક્લેરિટી સાથે સમજી જશું. અને આપણે એક માની લો એક ફાધર હતા જેની થોડી ઘણી ઉંમર થઈ ગઈ છે અને એને બે દીકરા હતા, મોટો દીકરો અને નાનો દીકરો. અને ફાધરની થોડી ઘણી તબિયત નાદુરસ્ત રહી છે અને પોતાનું વિલ ને બધું બનાવવા માટે માગે છે. અને મોટા દીકરા જે છે સારો એવો ભણેલો છે, 2-3 ડિગ્રી મેળવેલી છે, વેલ સેટલડ છે પોતાની લાઈફમાં, પૈસે ટકે સુખી છે, પત્ની સરસ સગુણી પત્ની મળી ગઈ છે, દીકરાઓ બધા આજ્ઞાકારી પુત્રોને બધા છે અને બહુ સરસ રીતે પોતાની લાઈફની જીવે છે. અને જે નાનો ભાઈ છે એ શું છે કે ભાઈ થોડોક ઓછું ભણેલો છે અને થોડોક પાછળ પડતો છે અને થોડી ઘણી એના લાઈફમાં એવા બધા નાના મોટા કંઈક ને કંઈક પ્રોબ્લેમ્સ ચાલ્યા કરે છે. તો હવે ફાધરની પાસે બી સારી એવી પ્રોપર્ટી ને બધું છે અને એને પણ સારું સેવિંગ્સ કરેલું છે અને હવે એની તબિયત બગડે છે અને વિલ બનાવવા માંગે છે. તો હવે માની લો વિલ બનાવવા માંગે છે અને બંને ભાઈઓને થોડું ઘણું અમુક પર્સન્ટેજ પ્રમાણે આપવા માંગે છે. આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ચાલો ઈ જે છે નાના ભાઈ છોકરાને, જેમ બધાને નાનો વાલો બી હોય પ્લસ એની પરિસ્થિતિ બી જોઈને એ 75% એને આપે છે અને 25% મોટા ભાઈના નામે વિલમાં લખે છે. હવે બનવા કાળે એવું કંઈક ફાધરને થઈ જાય છે અને ફાધર પછી દેહ છોડી દે છે. ત્યારે વિલ પ્રમાણે 25% મોટા ભાઈને મળે છે, મોટા દીકરાને મળે છે અને 75% નાના દીકરાને મળે છે. હવે શું છે કે ભાઈ જયારે બાપ ગુજરી ગયો ત્યારે મોટો ભાઈ હવે બાપની જગ્યાએ આવી ગયો નાના ભાઈ માટે. એને એની પોઝિશન એ પ્રમાણે લઈ લીધી. તો હવે એ પોતે જોવે છે એને જે 25% મળ્યા છે એમાં એને લાગે છે કે ભાઈ મારા નાના ભાઈની જરાક પરિસ્થિતિને આવી તેમ છે, મને આ 25% મળે કે ન મળે મને કઈ મતલબ છે નહીં, મારી પાસે ભગવાનનું દીધેલું ઘણું બધું છે. અને એ પણ સારી એવી પ્રમાણે સતયુગમાં ને સતોગુણી સાથે જીવતો હતો ને બધું કરતા હતા. અને જે નાનો ભાઈ બી હતો એ પણ આપણે કહી શકીએ કે સતોગુણી છે, તો કોઈ ખોટું કામ નતો કરતો, પણ હોઈ શકે ઘણા આગળ પાછળ એ રીતે બધાની લાઈફસ્ટાઈલની પ્રમાણે હોય.
તો હવે આ જે જયારે એને 25% મળે છે ત્યારે શું એના મનમાં એક ટાઈપની કરુણા અથવા એક ટાઈપની દયા જન્મે છે કે મારા નાના ભાઈ પાસે જરાક ઓછું છે, મારે એને આપવું જોઈએ. તો એ પ્રમાણે એ કરુણા અને એવા દયાના ભાવથી જેમ અર્જુનના મનમાં કરુણા જન્મે છે કે મારે આ લોકો બધાને સુકામે મારવા, મારા ગુરુજનો છે, મારા પિતાના બધા જે છે હું પાપ કરવા જઈ રહ્યો છે, એ બધી ટાઈપની કરુણા જન્મે છે. અને એ કરુણા અથવા દયાના ભાવથી જે પોતાને 25% મળ્યા હતા એ પાછા નાના ભાઈને આપી દે છે કે ભાઈ આ તું લે, મારે આ 25%ની મને કઈ જરૂર નથી, પણ તું સરસ રીતે રાખાને, એવી રીતે કરીને આપી દે છે. તો આને આપણે કહીએ કે આ દાન દીધેલું કહેવાય એને. અને આમાં છે ને થોડી થોડી આપણે કરુણા અથવા દયાની આપણે એલિમેન્ટ આવી ગયો, આપણે થોડો ઘણો અંશ એમાં રહી ગયો, એ રીતે આપણે થયો. હવે શું છે કે ભાઈ માની લો ત્યાગ લઈએ. માની લો ફાધર જયારે વિલ બનાવવા માંગે છે ત્યારે બંને દીકરાઓને બોલાવે છે, કહેતા નથી શું કરવાના છે, પણ એ ખાલી પોતાની ઈચ્છા પ્રગટાવે છે કે મારે આવી રીતે આમ છે. ત્યારે મોટો ભાઈ શું કે છે કે ઓકે પપ્પા, તમારે જે વિલ બનાવવું હોય તમે બનાવો, ભગવાનને દીધેલું મારા પાસે બધું છે, તમારા આશીર્વાદ થકી મારી પાસે બધું છે, પણ તમે બાય ચાન્સ જો મારા નામે કઈ લખવાના બી હો તો એ મારા વતી તમે ઓલરેડી નાના ભાઈ નામે આપી દેજો તો મને વધારે ખુશી થશે. એટલે કે એની પાસેથી આવ્યું એની પહેલા જણે ત્યાગી દીધું. પહેલામાં તો શું હતું, પહેલા પોતે 25% મેળવ્યા અને પછી 25% એને નાના ભાઈને આપી દીધા, તો એ દાન થયું. અને આમાં તો શું, એની પાસે પહેલા 25% આવ્યા જ નથી અને એને ખબર બી નથી કે મને 25% આવવાના છે કે 50% આવવાના છે, શું આવવાના છે, નોબડી નોઝ એટલો. પણ એની પહેલા જ એને કીધું કે પપ્પા તમે ઓલરેડી એ મારા વતી નાના ભાઈને આપી દેજો. તો આ થયો આપણે ત્યાગ, એટલે કે મેળવવા પહેલા જ છોડી દેવાનું. અને એ જ ચીજ આપણે ભૌતિક દુનિયાની સાથે વધારે કરવાની છે. આપણને ઈચ્છા જ ન જાગવી જોઈએ, આપણું મન જ ખરી જવું જોઈએ કે નથી જવું, ત્યાં નથી મળવું, એને નથી જોતું મારે, બસ એવી ટાઈપની. જેમાં ત્યારે મોટા દીકરાએ કીધું ને પપ્પા મારે કાંઈ નથી જોતું, તમે 25% ગમે તે હોય તમે નાના ભાઈને આપી દો. આ થયો આપણે ત્યાગ. હવે આપણે સેવા ઉપર આવીએ. માની લો એ પ્રમાણે એને ત્યાગ તો કરી દીધો. હવે ફાધર ગુજરી ગયા, હવે પોતે પણ સમજે છે કે હવે હું નાના ભાઈ માટે બાપની જગ્યાએ આવી ગયો છું અને જે વિલ પ્રમાણે હતું બધું નાના ભાઈને બધું વયું ગયું. તેમ છતાં હવે જયારે પોતે સમજે છે કે હવે હું બાપની જગ્યાએ આવેલો છું, મારી પાસે હજી ભગવાનનું દીધેલું ઘણું બધું છે અને મને લાગે છે કે હજી થોડું મારા નાના ભાઈને આપું તો કદાચ એનું ઓર 2 પાંદડે થાય અને ઓર સરસ રીતે નિર્વાણ બધું થઈ જાય. આ એને વોલ્યુન્ટરીલી પોતે શું કર્યું, અમુક કંઈક પોતાનામાંથી કાઢી અને નાના ભાઈને એને આપ્યું. અને એ રીતે હવે આને કહેવાય કે સેવા. તો જ્યારે જે માણસ પોતાની પાસે હોય અને એમાંથી વોલ્યુન્ટરીલી કોઈના કીધા વગર, કોઈના ઇન્ફ્લુઅન્સ વગર, કોઈના કરુણા કે દયા વગર જ્યારે સામેથી આપે છે તો એને આપણે સેવા કહીએ છીએ. તો આજે આપણે જોઈએ છીએ કે આજે આપણે નમન દિશાદાસ પ્રભુજીનું આખી આ જે યોજના બધી ચાલી રહી છે ઓનલાઈન કોર્સની બધાની, એમાં અમે બધા આપણે જે બધા જોડાય છે એ બધા વોલ્યુન્ટરીલી સેવા ભાવે આપે છે. અને એવી જ રીતે ઘણી જગ્યાએ શું છે, આજે ઘણા લોકોને એવી રીતે થાય છે કે મારી પાસે ભગવાનનું દીધેલું ઘણું બધું છે, ઓકે અત્યારે જેમ કે મંદિર નિર્માણ ને બધું થયેલું છે તો મારે એમાં સેવા રૂપે કંઈક ને કંઈક આપવું જોઈએ. કારણ કે એક પ્રભુપાદજીએ બી કીધેલું છે કે દાન કરતા વધારે સેવા ઉત્તમ છે. કારણ કે દાનમાં થોડો ઘણો કરુણા અથવા એનો દયાનો ભાવ રહેલો હોય છે, પણ સેવા તો શું છે, સામેથી માણસ આપે છે, દિલ ખોલીને આપે છે ઘણીવાર અને એકદમ અખૂટ રીતે આપે છે. તો આ રીતે દાન, ત્યાગ અને સેવાનો આપણે ડિફરન્સ સમજ્યા. આ જસ્ટ એક એક્ઝામ્પલ દ્વારા આપણે બધી ચીજ સમજાવી કે જેથી કરીને આપણને સમજવામાં બી ઈઝી રહે. કારણ કે અધરવાઇઝ આ ત્રણેય ચીજ વચ્ચે છે ને બહુ થિન લાઈન ડિફરન્સ છે અને ઘણીવાર તો આનો ડિફરન્સ આપણને સમજાતો જ નથી કે શું છે. ઓકે મેં દાન આપ્યું, ત્યાગ આપ્યું કે સેવા કરી, શું કર્યું. અને એનો જે આપણે લાઈવ એક્ઝામ્પલ બી આપું, પહેલાના જે વખતમાં શું છે, થોડું વખત આપણે મંદિરમાં ને બધામાં છે ને ઓલી જે પૈસા નાખવાની પેટીને રહેતી ને એમાં દાન પત્ર લખેલું હતું અથવા તો દાન પેટી લખેલું રહેતું. હવે આજની તારીખમાં તમે જોજો ઘણા મંદિરોની બધામાં છે ને વર્ડ બી આખો રિપ્લેસ થઈ ગયો છે, એમાં સેવા પત્ર આવી ગયું છે અથવા સેવા પેટી આવી ગઈ છે. કારણ કે દાન કરતા સેવા વધારે ઉત્તમ છે અને સર્વોચ્ચ છે. તો આ રીતે આપણે સમજી ગયા કે દાન, ત્યાગ અને સેવાનો ડિફરન્સ શું છે. હવે 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજ આપણને સમજાવશે કે ભાઈ અંતિમ પોતાનું મત આપણને કહેશે. એટલે કે આ બધા કાર્યો એટલે ક્યાં કાર્યો, તો કે યજ્ઞ, તપ અને દાન કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એટલે કે
ટોટલી આપણે નિષ્કામ કર્મ કરવાના છે, કર્મફળનો ત્યાગ કરવાનો છે, અને પણ ડેફિનેટલી કર્મ તો કરવાના જ છે. એ પ્રજાપુત્ર આને કર્તવ્ય સમજીને કરવા જોઈએ, એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી કરવા જોઈએ, કમ્પલસરી કરવા જોઈએ, મેન્ડેટરી કરવા જોઈએ, અને આ જ મારો અંતિમ મત છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે એનો પોતાનો અંતિમ મત આપે છે, કન્ક્લુડ કરે છે કે ત્યાગની અથવા તો સંન્યાસની પરિભાષા શું છે એ સરસ રીતે સમજાવે છે કે ભાઈ યજ્ઞ, તપ અને દાન કર્મ કરવા જોઈએ, અને કર્મફળના ત્યાગની સાથે કરવા જોઈએ. તો એને આપણે ત્યાગ અથવા તો સંન્યાસની પરિભાષા આપણે કહી શકીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે 13મા અને 14મા શ્લોકમાં કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની. હવે આ અધ્યાયમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક આપણે જેમ ફ્લાઇટમાં બોર્ડ થઈએ ને એની સાથે જર્નીની સાથે આપણે જરા કમ્પેરિઝન કરશું ને તો આપણને બહુ સરસ લાગશે અને બહુ સરસ મજા આવશે. આખો અધ્યાય બહુ સરસ રીતે આપણે શીખી બી શકશું અને એન્જોય બી કરી શકશું. સૌથી પ્રથમ જ્યારે ફ્લાઇટ જ્યારે શરૂ થાય ત્યારે શું રનવે ઉપર ચાલે, દોડાવે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા છે ને આ અધ્યાયને રનવે ઉપર સરસ રીતે દોડાવે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ વિશે સમજાવશે, સાથે સાથે આપણને જ્ઞાન, બુદ્ધિ, કર્તા, કર્મ, ધૃતિ, સુખ એ બધી ચીજ ઉપર સમજાવશે. પછી જેમ ફ્લાઇટ ટેક ઓફ થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આસ્તે આસ્તે આપણને થોડુંક આત્મજ્ઞાન ઉપર આપશે, અને આત્મા ઉપરને આપણે પરમાત્માનું પરમ બ્રહ્મનું જ્ઞાન છે એ સમજાવશે. પછી જયારે ફ્લાઇટ ટેક ઓફ થઈ જાય અને સારી એવી હાઈટ ઉપર પહોંચી જાય અને આરામથી ફર્સ્ટ ક્લાસ આપણે ફ્લાઇટમાં આરામથી આપણને ખબર જ ન હોય કે ફ્લાઇટ જયારે 900,000 કિલોમીટરની સ્પીડે ચાલી રહ્યો છે, આપણે તો આરામથી અંદર બેઠા હોઈએ, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિનું જ્ઞાન આપશે. અને ભક્તિનું જ્ઞાન આપ્યા પછી લાસ્ટમાં ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજને ફરીથી પાછી સમરાઈઝ બી કરશે. તો આ જસ્ટ એની રીતે આપણે એક્ઝામ્પલ રીતે રહેશું આપણે, અને એ રીતે આપણે આગળ વધશું તો આપણને બહુ મજા આવશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 13મા અને 14મા શ્લોકમાં કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે 5 કારણ ક્યાં હોય છે તે પણ આપણે તમારી પાસેથી સાંભળો. સૌ પ્રથમ આપણે કરતા એટલે કર્મનું શરીર. હવે આ ચીજને સમજવા માટે બી છે ને આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ, એકદમ લાઈવ એક્ઝામ્પલ લઈએ આપણે. જેમ કે અત્યારે માની લો આપણે ઓનલાઈન કોર્સીસ આ બધા ચાલી રહ્યા છે અને આપણે કન્ડક્ટ કરી રહ્યા છીએ, તો આ એક બધું એક જાતનું કાર્ય અથવા કર્મ થઈ રહ્યું છે. હવે આના માટે 5 કર્મો ક્યાં 5 ઘટકો કેવી રીતે છે ભગવાન શ્રી કૃષ્ણના હિસાબે? સૌ પ્રથમ આવે છે કર્મનું સ્થાન એટલે કે શરીર. એટલે કે બધા પોતપોતાની જગ્યાએ એક જગ્યાએ બેઠા છે. જેમ કે હું અત્યારે એક જગ્યાએ બેઠો છું અને આ કોર્સ આપણે લઈ રહ્યો છું. એ જ રીતે આપ એક જગ્યાએ બેઠા છો અને આપણે આ કોર્સને સાંભળી રહ્યા છો અને ક્લાસને એટેન્ડ કરી રહ્યા છો. એટલે કે સ્થાન એટલે કે જગ્યા થયું. પછી કર્તા એટલે કે માની લો હું અત્યારે આપની સામે ડિલિવરી કરી રહ્યો છું, બોલી રહ્યો છું, એટલે કે એક જણ કર્તા તરીકે ત્યાં મોજૂદ છે. બધાને મ્યુટ કરી દઉં છું કે જેથી ડિસ્ટર્બ ન થાય. પ્લીઝ આપ સૌ બધાને મ્યુટ કરી દેજો. કરતા, હવે કર્તા તરીકે હું છું અને આપ સામે બી આપ કરતા કહેવાઓ, કારણ કે આપ બી સાંભળો છો. આજે હું એક જ ખાલી બોલતો રહેતો હોઉં અને આપ કોઈ સામે ન હો તો એ ટાઈપનું કમ્પ્લીટ કોમ્યુનિકેશન ન થાય, એટલે કે થયું એ કરતા. પછી શું છે વિભિન્ન ઇન્દ્રિયો. હવે આના માટે શું છે મારે અલગ અલગ ઇન્દ્રિયોને યુઝ કરવી પડે. સૌથી પ્રથમ તો જેમ કે ત્યારે બોલું છું એટલે કે મારે જીભનો પ્રયોગ થાય, હોઠનો પ્રયોગ થાય, થોડા ઘણા મારા હાથના એક્શન્સ ને બધું થાય, આંખોથી હું મારી સ્ક્રીનને જોઉં છું, એમાં વાંચું છું અને પછી આપની સામે બોલું છું. એવી જ રીતે આપ લોકોને બી ઇન્દ્રિય યુઝ થાય છે. આપ બી સ્ક્રીનને જોવો છો, આપની આંખની ઇન્દ્રિય યુઝ થાય છે, કાનથી આપ સાંભળો છો એટલે ઇન્દ્રિય યુઝ થાય છે. પછી કે છે કે અનેક પ્રકારના પ્રયાસો, એટલે કે આમાં મારે પણ એક એફર્ટ આપવા પડે અને આપે બી એક એફર્ટ આપવા પડે. આજે હું ચૂપચાપ ખાલી સ્ક્રીન મનમાં ને મનમાં વાંચી લઉં અને બોલી લઉં તો કઈ થાય? પણ ડેફિનેટલી મારે એક એફર્ટ આપવા પડે છે, ત્યારે જઈને મારા મોઢામાંથી શબ્દો અને વાચા નીકળે છે. અને એ એફર્ટ આપવાથી આપને એ જ સંભળાય છે, માઇક્રોફોનમાંથી જાય છે અને આપ બી એક એફર્ટ આપો છો કે આપના કાન લગાવીને આપ સાંભળો છો, એટલે કે એફર્ટ આપ્યા, એટલે કે પ્રયાસો. અને લાસ્ટમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અંતે પરમાત્મા, એટલે કે આ 5 કર્મના કારણ છે. એટલે કે જ્યાં સુધી આમાં જો પરમાત્માનો સંયોગ ન હોય, શ્રી કૃષ્ણ ભગવાનને આપણને આદેશ ન મળે, એમનો અનુમતિ ન મળે, ત્યાં સુધી આ બધું ચીજ કોઈ સંપન્ન નથી થઈ શકતું.
આજે માની લો બધું ચીજ આપણે ઓર્ગેનાઇઝ કરી લીધું, પણ ક્યાંક એવો કોઈ પ્રોબ્લેમ આવ્યો કે માની લો ટેકનોલોજીકલ પ્રોબ્લેમ આવ્યો કે અચાનક મારી કોઈ આપણે બોલવામાં કંઈક એવું ડિફિકલ્ટી થઈ, આપને બી ત્યાંથી ઇન્ટરનેટ કનેક્શન ડિસ્કનેક્ટ થઈ ગયું તો આપને બી એનો લાભ ન મળ્યો. તો આ રીતે જ્યાં સુધી ભગવાનની ઈચ્છા અથવા અનુમતિ અથવા એમની મરજી ન થાય ત્યાં સુધી કોઈને લાભ મળતો નથી. એટલે કે આજે હું બોલું છું તો પણ એ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો સંયોગ થાય છે તો જ આ બધું થઈ શકે છે. અને આપ બી જયારે સાંભળી શકો છો, જયારે ભગવાન શ્રી કૃષ્ણની આપના ઉપર કૃપા થાય છે ત્યારે જ આપને આ જ્ઞાન મળી રહ્યું છે, નહીં તો એ પણ આપણે ન થઈ શકે. ખાલી સાંભળવાની નથી, આપણે થઈ નથી થતું કમ્પ્લીટ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 5 કારણો અથવા ઘટકો સમજાવે છે આપણને કે જ્યારે આ કમ્પ્લીટ થાય ત્યારે જ આ 5 કર્મના કારણ બને છે અને એ રીતે થાય છે. હવે આ ચીજને આપણે થોડીક આપણી આજના ઇકોનોમિક પ્રિન્સિપલ તરીકે સમજી લઈએ. આપણે ઇકોનોમિક્સ ભણ્યા હશો, કોઈ જેને કોમર્સ સબ્જેક્ટ લીધો હશે, એમાં આપણે જાણીએ છીએ કે એ લોકો 4 ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન ગણાવે છે. જેમ કે અહીંયા માની લો કે આપણે બહુ મોટી જમીન કોઈકે લીધી, એના જમીન ઉપર બહુ મોટી ફેક્ટરી લોકો બિલ્ડઅપ કરવાના છે. તો એક તો શું આપણે થયું આ સ્થાન, એટલે કે એ 4 ઇકોનોમિક ફેક્ટર્સ ના હિસાબે શું છે, લેન્ડ, લેબર, કેપિટલ અને ઓર્ગેનાઇઝેશન. એટલે કે માની લો લેન્ડ લઈ લીધી, હવે લેબર એટલે કે બધા માણસો જે છે, મજદૂરો છે, એન્જિનિયર છે, આર્કિટેક્ટ છે, બધા મળીને મેપ બનાવે છે, મજૂરી કરે છે અને આખું એક સરસ મજાનું સ્ટ્રક્ચર ની બાંધે છે. એટલે કે લેબર આવી ગયું. હવે કેપિટલ, જેમ કે લેન્ડ લીધી હોય, મજદૂરોને બધાને વેતન દેવાનું હોય, એ બધા માટે અમુક પૈસા જોવે, તો એ ડેફિનેટલી એક મૂડી આવે છે ક્યાંકથી, જે મૂડી રોકાણ લોકો મૂડી એમાં ઇન્વેસ્ટ કરે છે. તો એ આપણે થઈ ગયું કેપિટલ. અને આ બધી ચીજને સંકલન કરવા માટે એક એડમિનિસ્ટ્રેશન અથવા એક ઓર્ગેનાઇઝિંગ ડિપાર્ટમેન્ટ હોય છે, જે બધું રેકોર્ડિંગ કરે છે, મેનેજ કરે છે, એકાઉન્ટિંગ કરે છે, આ બધું કરે છે, તે કરે છે. એટલે એ થઈ ગયું ઓર્ગેનાઇઝેશન. એટલે કે આપણા ઇકોનોમિક્સ પ્રમાણે લોકો 4 ફેક્ટર ગણાવે છે, પણ જેમાં 5મું ફેક્ટર જે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, એ લોકો મિસ કરે છે. એટલે કે અંતે પરમાત્મા. હવે આ બધું ઘણી વાર શું છે, આવા તમે જોજો મોટા મોટા એવા પ્રોજેક્ટ બનતા હોય અને ફેલ થાય ટોટલી, અથવા તો અડધું કામ બની જાય ને ફેલ થાય. આમાં આપણે હાઉસિંગ પ્રોજેક્ટ એવા ઘણા હોય છે કે જે લોકોના પ્રોજેક્ટ કભી પૂરા થતા જ નથી અને પૈસા બધાના ઘણા લોકોના વયા જાય છે. એવી રીતે આવા ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ ઘણા બધા એવા હોય છે. તો આ રીતે આમાં જે 5મું ફેક્ટર જે છે, જે સૌથી અગત્યનું ફેક્ટર છે, એ જો જ્યાં સુધી પરમાત્માની અનુમતિ ન મળે, એનો એમાં સંયોગ ન થાય, ત્યાં સુધી આપણે બધા કર્મની બધા જે કારણ જે આપણે કરીએ છીએ એ પાર પડતા નથી. આ રીતે આપણે એ રીતે સમજ્યા. તો અહીંયા આપણે જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, ભગવાન શ્રી કૃષ્ણનો આપ સામે ફોટો છે, એ જો 5મું ફેક્ટર એમાં એડ ન થાય તો એ આપણને ક્યારેય પૂરું ન થાય. એટલા જ માટે આજનું જે જ્ઞાન જે છે ને, આપણે કહી શકીએ કે બધું તકલાદી જ્ઞાન છે. આમ જેને કે લોલું ફોલું જ્ઞાન કહી શકીએ, કારણ કે આપણને આ ચીજનું જ્ઞાન આપણને કોઈ આપણા સિલેબસમાં કે એમાં દેવામાં આવતું નથી. અને એ બહુ મસ્ત છે, કારણ કે જ્યાં સુધી આ ભગવાનની અનુમતિ ન થાય એ કામ પાર પડવાનું જ નથી. ગમે તેટલા પૈસા નાખો, ગમે તેટલી મહેનત કરો, ગમે તેટલું ઓર્ગેનાઇઝિંગ કરો, ગમે તે લઈ લ્યો, કાંઈ પાર પડતું જ નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે દરેક કારણ પાછળ 5 ચીજ હોય છે. હવે આના પછીના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે માટે, એટલે કે જે આપ સમજી જાય કે 5 ચીજ છે, એટલા માટે સો ધેરફોર હેન્સ માટે, જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાની જ એકમાત્ર કરતા માને છે, એટલે કે શું ભાઈ મેં કર્યું, મારા થકી થયું, હું નહોતો ન થાત, હું ગયો પછી થયો, હું ન હોય તો આવો કેવી રીતે શું થાત, એવી રીતે બધું સમજતો હોય, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી, એટલે કે મૂર્ખ જેવો છે અને વસ્તુઓને યથાર્થ રીતે જોઈ શકતો નથી. એટલે કે જે કાંઈ પણ બધું જે થઈ રહ્યું છે એને યથાર્થ રીતે, એટલે કે શું સાચી રીતે નથી જોઈ રહ્યો, પણ એ પોતાના હિસાબે કંઈક ને કંઈક ઘટે છે અને મન ગણત કરીને કહે છે કે ભાઈ મારા કારણે થયું, ઓલાના કારણે થયું, આના કારણે થયું, એવી રીતે થયું. એ રીતે બધાને એમાં પોતાને રિસ્પોન્સિબલ સમજે છે. પણ આ બધી ચીજ આપણે કહી શકીએ કે ભગવાનને બધાને આખું આયોજન છે, એ આયોજન દ્વારા થઈ શકે છે. એના વગર એ રીતે કોઈ એક માણસ એને કોઈ રીતે પૂરું પાડી શકતું નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16મા શ્લોકમાં સમજાવે છે. હવે 18મા શ્લોકમાં આપણને છે ને, આમાં ભગવાન શ્રી કૃષ્ણ 6 ચીજ સમજાવશે. એ 6 ચીજ બહુ સરસ રીતે આપણે સમજવાની છે કે ભાઈ આપણે જે કર્મ કરીએ છીએ, પહેલા તો આપણને કર્તા માટે સમજાવી દીધું, અને એટલે કે કાર્ય માટે, એટલે કે કોઈ કામ કેવી રીતે પાર પડે છે એના માટે 5 ચીજ આપણને બહુ સરસ રીતે સાયન્ટિફિકલી આપણને સમજાવી. હવે આપણને છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણે કોઈ એક કર્મ, એટલે કે કોઈ પણ એક પર્ટિક્યુલર એક્શન,
એ કેવી રીતે થાય છે એ આપણને સમજાવશે. પેલા કેવી રીતે સમજાવ્યું, હવે એની પાછળના પ્રેરક બળ અને ઘટક ને બધા શું છે એના બારે આપણને સમજાવશે. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા. એટલે કે માની લો આજે કોઈ પણ એક ચીજ આપણે કન્ટિન્યુ કરતા હોઈએ, માની લો આ જ એક્ઝામ્પલને આપણે કન્ટિન્યુ કરીએ આપણે આ ભગવદ ગીતાના ઓનલાઈન કોર્સને. જ્ઞાન, હવે આજે ડેફિનેટલી કંઈક ને કંઈક એવું જ્ઞાન હોય આપણી પાસે ત્યારે જઈને આપણે ડિલિવર કરી શકીએ. એ જ્ઞાન ન હોય તો પછી કેવી રીતે થાય? એટલે કે એના વગર આજે કોઈ માની લો વ્યક્તિ XYZ માણસને આપણે અહીંયા બેસાડી દઈએ, એને કહેવાય તો ભગવદ ગીતા ઉપર જ્ઞાન આપ, હવે જ્ઞાન ન હોય તો કેવી રીતે થાય? ન આપી શકે. પછી કે છે કે જ્ઞેય એટલે કે જ્ઞાનનું લક્ષ્ય, એટલે કે એને જ્ઞેય કહેવાય. તો હવે ડેફિનેટલી આપણે જે અત્યારે જ્ઞાન જે દેવા જઈ રહ્યા છે અને આપ લોકો જે મેળવી રહ્યા છો એનું લક્ષ્ય શું છે કે ભાઈ આપણે બધાની આધ્યાત્મિક જર્નીમાં આપણે આગળ વધીએ, એ આપણું એનું લક્ષ્ય છે. તો એ ડેફિનેટલી લક્ષ્ય તરફ આપણે આસ્તે આસ્તે આગળ વધવાનું છે. એ આપણે એના માટે આખો આ મોટિવ તારે આપણે કોર્સ ને બધું ઓર્ગેનાઇઝ કરેલું છે, અલગ અલગ લેવલ ને બધું જે છે. અચ્છા, આપણા માટે ગુડ ન્યૂઝ બી છે, તેજસ પ્રભુજી ઓલરેડી ગ્રુપમાં લિંક નાખી દીધી છે લેવલ 2 માં જોઈન કરવાની. તો આ બધા લેવલ 2 માં જરૂરથી જોઈન થઈ જજો અને બધાને વિનંતી છે કે ભાઈ લેવલ 2 બી કરશો તો વધારે સારું રહેશે આપને. એટલે કે આ બધાનું એક લક્ષ્ય છે કે ભાઈ બધાની આપણી આધ્યાત્મિક જર્ની આપણે આગળ વધે, એટલે કે જ્ઞેય. હવે કે જ્ઞાતા એટલે કે જે આપણે માણસ હોય જેને આ જ્ઞાન હોય અને ઈ જ્ઞાનને ઈ જ્ઞેયની સાથે ઈ પોતે રિપ્રેઝન્ટ કરતો હોય એને આપણે જ્ઞાતા કહીએ. તો આ 3 પ્રેરક બળ છે. એટલે કે કામને આગળ વધારવા માટે આપણે પ્રેરક બળ એટલે કે શું કે મોટિવેશનલ ફેક્ટર્સ, એટલે કે ઈ મોટિવેશન જ્યારે મળે ત્યારે એ લોકો બધા કામ આગળ વધી શકે. તો આ 3 ચીજ છે પ્રેરક બળ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે એમાં સંગઠન એટલે કે પ્રેરક બળની સાથે શું શું ચીજ જઈને જોડાય છે ત્યારે જઈને કામ આગળ વધે છે. તો સૌ પ્રથમ કહે છે કે ઇન્દ્રિયો એટલે કે કરણ, જે માણસ માની લો બધું કરતો હોય એની બધી ઇન્દ્રિયોને બધું જોડાય. એમાં કર્મ એટલે કે ડેફિનેટલી એક્શન કરે, કંઈક પ્રયાસ કરે ને બધું, અને સાથે જે કરણ અને કર્મ એની પાછળ પણ એક કરતા હોય, જેમ શક્તિની પાછળ શક્તિમાન હોય એવી રીતે આ બધાની પાછળ એક માણસ બેઠો હોય. આપણે ઘણી વાર કહીએ છીએ ને ભાઈ કોર્ટનો ચુકાદો આવ્યો, તો એકચ્યુઅલી ખોટી લેંગ્વેજ છે. કોર્ટમાં બી એક ન્યાયાધીશ બેઠો છે, ઈ આ બધું જેને ડિલિવર કરે છે. એવી રીતે કે કરતા, એટલે કે આ 3 થઈ ગયા કર્મના સંગઠક. એટલે કે પેલા પ્રેરક બળ સમજ્યા આપણે, પછી એના સંગઠક સમજ્યા, ઈ દ્વારા આપણે કોઈ પણ એક કર્મ કમ્પ્લીટ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઈ સમજાવે છે. હવે આના પછીની જે આપણે 6 સ્લાઇડ આવવાની છે, એ 6 સ્લાઇડમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને 6 ચીજ વર્ણવશે. 6 ચીજ કઈ વર્ણવશે? તો કે જ્ઞાન, બુદ્ધિ, કર્તા, કર્મ, ધૃતિ અને સુખ. હવે 6 ચીજને છે ને ભગવાન શ્રી કૃષ્ણએ 3 ભાગમાં ડિવાઈડ કરેલી છે. એટલે 3 ભાગમાં કયા ભાગ? તો કે ભાઈ સતોગુણ વાળી, રજોગુણ વાળી અને તમોગુણ વાળી. હવે એ પ્રમાણે છે ને આપે પોતાનું એનું સેલ્ફ એસેસમેન્ટ એટલે કે પોતાનું મૂલ્યાંકન કરવાનું છે કે ભાઈ આપને કેવી ટાઈપના કરતા છો, આપની બુદ્ધિ કેવી રીતે છે, આપનું જ્ઞાન કેવું છે, આપ કેવી રીતે કર્મ કરો છો, આપને સુખ કેવું મળે છે, આપની ધૃતિ કેવી રીતે છે, એ રીતે આપણે એને પોતપોતાનું મૂલ્યાંકન કરીને કરવાનું છે. ડેફિનેટલી આ બધાની આપણને પ્રેઝન્ટેશન ને સ્લાઇડ મળી જશે, તો આપ ઘરે બેસીને આરામથી બી કરી શકો છો. અને જો કોઈને અત્યારે સાથે સાથે કરવું હોય, જો ફાસ્ટ એ પ્રમાણે ડિસિઝન લઈ શકતા હોઈએ, કારણ કે આ પોતાનું મૂલ્યાંકન છે. આમાં છે ને આપણે કોઈ એકબીજાને આપણે માર્ક નથી આપવાના કે ટેસ્ટ નથી કરવાના. તો આ રીતે જો કરી શકતા હો તો આપણે આગળ વધીએ. અને ડેફિનેટલી હું બધી આપણે સ્લાઇડ વાંચી જઈશ. જો કોઈ જગ્યાએ કંઈ કન્ફ્યુઝન કે ડાઉટ લાગશે તો આપ છેલ્લે બી પૂછી શકો છો, અને મને જો કંઈ લાગશે તો એ પ્રમાણે હું પણ ક્લેરિફિકેશન આપી દઈશ આપણે. અને એક ચીજ બીજી એવી છે કે ભાઈ આપણે જે પ્રમાણે કીધું ને કે ભાઈ 13મા અધ્યાયથી લઈને 18મા અધ્યાય બધા પ્રેક્ટિકલ ઓરિએન્ટેડ છે, એકદમ લેબોરેટરીમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું ચીજ કરાવે છે. તો જેમ આપણે 13મા અધ્યાયમાં આપણા આખા શરીરની આપણે એનાટોમી ને બધું સમજી ગયા, 14મા અધ્યાયમાં ગુણોત્તરી વિભાગમાં આપણે ત્રિગુણી માયા જે છે એમાં સતોગુણ, રજોગુણ, તમોગુણ માટે સમજ્યા, આપણે કયા ગુણમાં જીવીએ છીએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટેસ્ટિંગ ને બધું આપ્યું મેથડ. 15મા અધ્યાયમાં આપણે કેવું સરસ રીતે આપણે એક ઝાટકે આપણે આ ભૌતિક દુનિયાથી અસંગ કેળવવો હોય તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. 16મા અધ્યાયમાં દૈવીય અસુર વિભાગમાં તો આપણને બહુ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને દૈવી 26 ગુણોનું લિસ્ટ આપ્યું, અસુર ગુણો બી સમજાવ્યા, સાથે સાથે નરકના દ્વાર બી સમજાવ્યા. એટલે એકદમ પ્રેક્ટિકલ લાઈફ ઓરિએન્ટેડ બધા ક્લાસ થયા. 17મો અધ્યાય તો બહુ જ સરસ હતો, શ્રદ્ધાત્રી વિભાગીય, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી શ્રદ્ધા કેવી રીતે કેળવાય એ બારામાં સમજાવ્યું. એમાં શરૂઆત આપણા ખાવાથી શરૂ કરી, પછી યજ્ઞ, તપ અને દાન ઉપર આવ્યા,
તપમાં બી આપણને 3 ટાઈપના તપ સમજાવ્યા કે ભાઈ શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ. આ રીતે આપણને 6 ચીજ સમજાવી એમાં. તો આ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ રીતે આપણને 6 ચીજ સમજાવવા જઈ રહ્યા છે અને 6 ચીજનું અલગ અલગ રીતે 3 રીતે મૂલ્યાંકન બી કરેલું છે. અને એની સામે બી બધા પેરામીટર્સની રીતે છે કે આવી રીતે જો થાય તો તમે એ ટાઈપમાં એમાં ગણાવો. તો આ પણ એક આપણા માટે એક ચાર્ટ બની જાય છે આખો. અને 6 જેમાં આવા બધા ચાર્ટ બને છે. આપણે સાઈડમાં આપણે રાઈટ રોંગ કરતા જઈએ તો આપણું મૂલ્યાંકન થતું જાય અને આપણે કહીએ ને કે એકદમ પ્રેક્ટિકલી આપણી નોટબુક અથવા વર્કબુક રેડી થઈ જાય છે અથવા તો આપણી હોમવર્ક બુક રેડી થઈ જાય છે અહીંયા, કે જેથી કરીને આપણે જોઈને ડેઈલી એપ્લિકેબલ કરતા જઈએ તો આપણે આ ભગવદ્ ગીતાનું આપણે આચરણ બી શરૂ કરી દીધું કહેવાય. અને ભગવાન ગીતાનો મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે જેટલું આપણે આચરણ કરશું એટલું આપણને વધારે ને વધારે ફાયદો થશે. જો 10% બી સમજી લઈએ અને 10%નું 100% આચરણ કરીએ તો એ વધારે ફાયદાકારક છે. એના કરતા આપણે જો નહીં કે 50% સમજીએ અને 0% નું આચરણ હોય તો પછી કઈ કામનું નથી. પણ 10% સમજીને 100% આચરણ કરો તો એ બેડો પાર થઈ જાય એવું છે આમાં તો. આ રીતે હવે આપણે 6 સ્લાઇડ લઈએ. એમાં સ્કોરિંગ પદ્ધતિ બી સમજી લઈએ કે ભાઈ આત્મ પરીક્ષણ એટલે કે આપણે પોતાને આપણે આત્માની પરીક્ષણ કરવાની છે. નીચેની 6 સ્લાઇડમાં તમે ક્યાં કેટેગરી હેઠળ આવશો તેના આધારે 1 થી 3 ની તમારી જાતને રેટ કરો. 1 સૌથી નીચો સ્કોર છે અને 3 સૌથી વધુ સ્કોર છે. ઓલરેડી તમને પહેલા સ્કોરની પેટર્ન ખબર પડી ગઈ છે. એનો મતલબ એમ નથી કે બધામાં 3 3 3 3 આપવાના. આપણે પોતાને આપણે ચીટ નથી કરવાના આપણે. તો હવે આપણે જોઈએ કે 3, 2 અને 1 એવી રીતે એમાં આવશે. તો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન વિશે કહેશે. તો હું જસ્ટ આ બધી સ્લાઇડ્સ ગો થ્રુ કરી જાઉં છું. પછી જો એવું કઈ હશે તો આપણે ક્લેરિટી લઈ લેશું અથવા તો પ્રશ્નના રૂપમાં બી છેલ્લે લઈ લેશું આપણે. હા, તો 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે 3 પ્રકારના જ્ઞાન. ભૌતિક પ્રકૃતિના 3 ગુણ એટલે કે સત્વ, રજોગુણ, તમોગુણ. આ 3 ચીજ બધી ચીજમાં 6 સ્લાઇડમાં એપ્લી થશે. તો 20મા શ્લોકમાં કહે છે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિવિક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિવિક્ત આત્માની પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું જોઈએ. આમાં શોર્ટમાં હું થોડું એક્સપ્લેનેશન બી લેતો જાઉં છું અને લગભગ બધું ક્લિયર થઈ ગયું હશે આપને કે ભાઈ આપણે બધામાં એક જ સમત્વ ભાવ જોવાનો છે, બધામાં એક જ આત્મા જોવાની છે, બધા મનુષ્યો ને બધા પ્રાણીઓમાં. પછી જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જુએ છે તે જ્ઞાનને રજોગુણી કહેવાય છે. કે ભાઈ આ કાળો, આ ગોરો, આ નાટો, આ ઊંચો, આ પૈસાદાર, આ ગરીબ, તો એ પછી રજોગુણ. પછી અને તે જ્ઞાન તામસિક કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ એક પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. આપણે ઘણી વાર કૂતરાને બધાને હડતું જ કરીએ અને ઓલા જે પૈસાદાર માણસો આવતો એને લાવ કરીએ તો આ બધું આપણું અજ્ઞાન કહેવાય. આ રીતે જસ્ટ એક એક્ઝામ્પલ આપીને સમજાવું છું, બાકી બધા ઇટ ઇઝ વેરી ક્લિયર. આ છે જ્ઞાન. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ વિશે સમજાવશે કે જે કર્મ નિયત થયેલું છે અને એ આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. અહીંયા નિયત કર્મને એટલે કે આપણે પોતાનો સ્વધર્મ કરવાનો જ છે. અને બીજો આપણું નિયત કર્મ શું છે તો કે ભાઈ આપણો આધ્યાત્મિક આપણે આ જર્નીમાં આપણે આગળ વધવાનું છે. આ બે ચીજ આપણે હંમેશા આપણે કરવાની છે. એ જ આપણું નિયત કર્મ કહી શકીએ. અને બધા આપણે કર્મફળની ઈચ્છા વગર કરવાનું છે. અને પછી પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટેમાં મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરવાય છે તે રજોગુણી કહેવાય છે. એટલે કે કંઈક ને કંઈક આપણે ઈચ્છા રાખીએ અને સાથે સાથે બહુ એક્સ્ટ્રા એફર્ટ આપીએ, જબરજસ્તી કરવાની કોશિશ કરીએ, પ્લસ આપણું ઈગો ને બધું હોય એ બધું રજોગુણી કહેવાય. અને જે કર્મો હોય શાસ્ત્રોક્ત આદેશની અવગણના અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તામસિક કહેવાય છે. આ ચીજ આપણે ગયા અધ્યાયમાં સરસ રીતે ડિસ્ક્રાઇબ કરી હતી. કોઈ નુકસાન પહોંચાડવા માટે અથવા તો આપણે મોહવશ અથવા તો આપણા અજ્ઞાનના દ્વારા આપણે કામ કરીએ, આપણા શરીર સુખ માટે કરીએ તો એ બધું તામસિક કહેવાય છે. આમાં પણ બધામાં 3, 2, 1 આવે છે એવી રીતે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કર્તાના બી 3 ડિવિઝન કરે છે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત એટલે કે આ બધાથી ગુણોથી ઉપર ઉઠી ગયો છે, અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક કામ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે તે સાત્વિક કરતા છે. એટલે કે મારે કર્મ કરવું છે એટલે હું કરીશ. અને એમાં પણ સાથે સાથે એમ નહીં કે કર્મફળનો ત્યાગ કરીને જેમ તેમ કરી નાખવાનું. પૂરેપૂરું મન દ્રઢ રીતે રાખી પૂરેપૂરી એમાં તન, મન અને બુદ્ધિ 3 ચીજ પૂરી રીતે નીચોવીને સરસ રીતે કામ કરે, સાથે સાથે નિષ્કામ કર્મથી કરે અને જે રિઝલ્ટ પણ મળશે બધામાં એકદમ પૂરેપૂરો સેટિસ્ફાઈડ. તો
તો આ રીતે સાત્વિક કરતા કહેવાય. જે કરતા તથા કર્મફળના આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે તે તથા લોભી, હંમેશા ઈર્ષ્યા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનાર હોય છે તે રાશિ અથવા રજોગુણી કહેવાય છે. એક તો કર્મફળની ઈચ્છા રાખે, સારું મળે તો ઠીક, ન મળે તો ભગવાનને તરત મેં ભગવાન શું બગાડ્યું તું મારી હારે આમ થયું, મેં તો બધાનું સારું કર્યું છે, મારી હારે કેમ આમ થયું. આવા બધા કરીને ભગવાનને બી આપણે કોશિયા અને થોડી ઘણી કમાય કે ઈર્ષ્યા હોય કે એવું કઈ હોય, અપવિત્ર સુખ દુઃખથી આ બધાથી થાય તો એ પ્રમાણે રજોગુણીમાં જીવે છે અથવા રજોગુણી ટાઈપનો કરતા છે, એ રીતે કહી શકીએ આપણે. બેલેન્સ માઇન્ડ નથી એ પ્રમાણેનું. પછી જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે તે તમોગુણી હોય છે. આજનું કામ કાલે, કાલનું પરમ દિવસે, આળસ, બીજાના ઉપર ઈર્ષા કરવી અને હંમેશા ખિન્ન રાખવું કે ભાઈ ઓલો કેમ આગળ વધી ગયો, આ તો કઈ કર્યું નથી તોય જો તો એને આટલું મળી ગયું અને હું આટલી મહેનત કરું તો મને આમ નથી મળતું, આવું બધું રાખવાનું. અને ભૌતિકવાદી એટલે કે જિદ્દી ને આ ને બધું કપટી ને બધા જો હોય તો એ બધા તમોગુણી વાળો કરતા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિ ઉપર આવે છે. બુદ્ધિમાં કહે છે કે હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે બુદ્ધિ સતોગુણી છે. આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે સમજાવેલી છે. આપણે ગયા અધ્યાયમાં બી જાણી ગયા હતા, સોરી આસુરી દૈવાસુરી ભાવમાં જાણી ગયા હતા કે જે લોકો અસુરી હોય છે એ લોકોને ખબર જ નથી હોતું કે ભાઈ પોતે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, અથવા શું કરી રહ્યા છે જેને બંધ કરવું જોઈએ અને શું કરી રહ્યા છે જેના ઉપર સરસ રીતે કરવું જોઈએ. આ બધું એવું અજ્ઞાનની ભરતું હોય છે. તો જે પ્રમાણે આ બધાથી વિચલિત રીતે હોય અને બધું રીતે સમજતો હોય, બધી ચીજમાં ડિફરન્શિએટ કરી શકતો હોય, એને આપણે કહી શકીએ કે ભાઈ આ સાચી બુદ્ધિ છે. ના ભાઈ મારે આ કરવું જોઈએ એટલે કરવું જોઈએ, આ નથી તો મારે દૂર જ ભાગવું જોઈએ, કોઈ દી એને જોવું ન જોઈએ, હાથથી ન અડાડવો જોઈએ, તો એ આપણે સાચી બુદ્ધિ છે, એટલે કે સતોગુણ વાળી બુદ્ધિ જે છે. પછી હે પ્રથાપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતો નથી, એટલે કે આ માણસ સતોયુગ વાળો ભેદ કરી શકે છે અને રજોગુણ વાળો ભેદ કરી શકતો નથી, તે રાશિ અથવા રજોગુણી કહેવાય છે. અને જે બુદ્ધિ મોહ તથા અહંકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે તે પાર્થ તામસી બુદ્ધિ છે. એટલે કે આ માણસને તો ખબર જ નથી. આપણે ચેટબોક્સ જોતો નથી, પછી આપણે જોઈ લઈશું, કોઈનો કોઈ પ્રશ્ન હોય તો છેલ્લે લઈ લઈશું આપણે. હા, તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કઈ ટાઈપની બુદ્ધિ, તમોગુણી બુદ્ધિ વર્ણવે છે કે ભાઈ જે લોકો મોહ અને અંધકારને વશ થઈને અને અધર્મ ને ધર્મ, એટલે કે પોતે માની લો ખોટા રસ્તા ચાલતા હોય ને તો પોતે કે ના એ ધર્મ છે. જેમ આપણે દૈવાસુર વિભાગમાં બી જાણી ગયા હતા કે જે લોકો અસુરો હોય છે એ લોકો પોતાનો બી એક અલગ અલગ ઇન્ટરપ્રિટેશન ને બધું ચલાવે છે કે ભાઈ આ દુનિયા તો આખી કામેચ્છા દ્વારા ચાલે છે અને કામેચ્છા દ્વારા ઉત્પન્ન થયેલી છે અને એનો કોઈ આધાર બી નથી. તો આ બધું એ લોકો એને ધર્મ માને છે, એટલે કે એ લોકો અધર્મ અને ધર્મ માને છે અને ધર્મ ને બધું ખોટું માને છે અને એ લોકો કહે છે કે આ દુનિયાનો કોઈ આધાર કે કોઈ છે નહીં. એવી રીતે જો બધું સમજતા હોય તો એ તમોગુણી બુદ્ધિ છે. આપણે હું એક એક સાથે આપણને એક્ઝામ્પલ બી આપતો જાઉં છું કે જેથી કરીને આપણે એની સાથે કોરિલેટ બી થઈ શકે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ ધ્રુતિ એટલે કે શું કે ડિટર્મિનેશન, દ્રઢનેસ, પોતે જે રસ્તા ઉપર ચાલી રહ્યો છે એના ઉપર કેટલો દ્રઢ નિશ્ચયપૂર્વક ચાલે છે, અથવા તો એની સામે કઈ પ્રોબ્લેમ આવી જાય તો કેટલા જલ્દી ડગમગી જાય છે અથવા કેટલા જલ્દી લપસી જાય છે, એ બધી ચીજ ડિટરમાઇન કરે છે તમારી ધ્રુતિ. એટલે કે ફેથ, ડિટર્મિનેશન, સ્ટીડીનેસ, એ બધું આપણે ધ્રુતિના રિપ્રેઝન્ટેશન છે. હે પ્રથાપુત્ર, જે અતૂટ છે, જેને યોગાભ્યાસ દ્વારા અચલ રહીને ધારણ કરાય છે અને એ જ રીતે જે મન, પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખે છે તે ધ્રુતિ સાત્વિક છે. એટલે કે આ રીતે હું જે અચલ રહીને અને કન્ટિન્યુઅસલી એને ફોલો કરતો હોય એ સાત્વિક ધ્રુતિ કહી શકીએ. ના અમારે 16 માળા કરવી છે એટલે કરવી જ છે, કમ વોટ મે, બસ એવો ટાઈપનો જે નિશ્ચયથી ચાલતા હોય અને એમાં આગળ વધે, એક દિવસ કદાચ કંઈક 1-2 માળા રહી બી ગયું તો બીજે દિવસે કમ્પ્લીટ બી કરે, એને આપણે કહીએ અવિચલ રીતે. પછી પરંતુ હે અર્જુન, જે વૃત્તિ વડે મનુષ્ય ધર્મ, અર્થ અને કામના ફળોમાં સદા લિપ્ત રહેતો હોય છે તે રજોગુણી હોય છે. કાંઈક ને કાંઈક ઈચ્છા દ્વારા એમાં જ પડ્યો હોય, બીજું કઈ મતલબ જ ન હોય, એને રજોગુણી કહે છે. હે પાર્થ, જે ધૃતિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહથી પરે જતી નથી એવી દુર્બુદ્ધિ પણ ધૃતિ તમોગુણી ચાલે છે.
હવે આમાં જો ભગવાન શ્રી કૃષ્ણ 2-3 વર્ડ બહુ સરસ ઉપયોગ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ જેની આવી તમોગુણી બુદ્ધિ હોય ને એને હંમેશા કાં તો શું કે જે ધૃતિ એટલે કે સ્વપ્ન, એટલે કે કંઈક ને કંઈક મનમાં એમાં સ્વપ્ન કે એવું કંઈક ચાલતું કરતું હોય અથવા તો ઇમેજિન કરે. સ્વપ્ન ન આવતા હોય ને તો ઇમેજિન કરે, આમ થઈ જશે તો, એમ થઈ જશે તો, ઓલું આમ થશે તો, હવે આમ થશે તો, અરે ભાઈ અત્યારનું વિચાર ને બે જાવ હસી થશે. પછી ભય એને પાસ્ટમાંથી જન્મે કે જો પાસ્ટમાં આમ થયું હતું ને હવે આમ, અને સ્વપ્ન એ ફ્યુચરમાંથી જડે. એટલે કે બે આમ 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 આમાં જે હોલતો ડોલતો હોય એ આમ રહેતો જ ન હોય સ્થિર રીતે. આ રીતે તમો ગુણી ધૃતિ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને એ પ્રમાણે એની સ્થિતિ બી શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હંમેશા શોક, વિષાદ તથા મોહથી પરે જતો નથી. એટલે કે આ 3 ચીજમાં જ હંમેશા ડૂબેલો હોય. કાં શોકમાં હોય, કાં કંઈક ઓલું પાસ્ટ યાદ કરીને શોકમાં પડી જાય, અથવા તો કંઈક આગળનું વિચારીને ચિંતામાં પડી જાય એટલે કે વિષાદ, અને મોહથી અથવા તો આ ભૌતિક દુનિયાના મોહથી પડી જાય. એટલે કે એમાં જ હોય, એનાથી પરે થતો જ નથી. એટલે એ રીતે કહે છે કે પરે જતો નથી. એવી દુર્બુદ્ધિ ધૃતિ તમોગુણી કહેવાય છે. અને તમોગુણી ધૃતિ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે લાસ્ટમાં આવશે સુખ. હવે સુખ પણ 3 પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે તથા મનુષ્યમાં આત્મા સાક્ષાત્કાર જાગૃત કરે છે તે સાત્વિક સુખ કહેવાય છે. હવે આ ડેફિનેટલી આપણને શરૂઆતમાં ઝેર જેવું લાગે. આજે જેમ કે એક એક્ઝામ્પલ આપું, આજે આપણે 18 દિવસનો કોર્સ કરી રહ્યા છે. સવારે 6 વાગ્યાનો કોર્સ છે તો સવારે વહેલું ઉઠવું પડે. અને એમાં પણ જો આપણે શ્લોકા પઠન અને શ્લોકાનુવાદની રિસ્પોન્સિબિલિટી લીધી હોય તો ઓવર વહેલું ઉઠવું પડે. મને માફ કરજો, આપણે ઓવર વહેલું ઉઠાડવું છે એના માટે. તો ડેફિનેટલી હવે જ્યારે પર્ટિક્યુલરલી જ્યારે ઠંડીનો સમય આવે ત્યારે આપણને તો ગોદડામાંથી ઉઠવાની ઈચ્છા જ ન થાય. અને પણ તેમ છતાં બી એટલે આ બધું જે શું છે આપણને શરૂઆતમાં બહુ ઝેર જેવું લાગે, બહુ કડવું લાગે, બહુ આકરું લાગે, કેવી રીતે થાય, શું કામ કરવું આ બધું. પણ જ્યારે આપણે આ ચીજ કરીએ છીએ, આપણે સરસ મજાનું શ્લોકા પઠન, શ્લોકા અધ્યયન અથવા શ્લોકાનુવાદમાં બી પાર્ટ લઈએ છીએ, આખા 18 દિવસના આપણે કોર્સ સરસ રીતે એટેન્ડ કરીએ છીએ, અને એના પછી જે આપણને ચીજ મળે છે ને એ અમૃત જેવી હોય છે. તો શરૂઆતની જે આપણને તકલીફ જે ભોગવી લીધી હોય ને એ પાછળની આપણને અમૃત જેવી લાગે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે. હવે તમે જોજો ઘણા લોકોને 18 દિવસની જે યાત્રા અથવા યજ્ઞ આપણે જે સંપન્ન કરવા જઈ રહ્યા છે, ઘણા લોકોની લાઈફમાં એવા મેજર ચેન્જીસ આવશે. પર્ટિક્યુલરલી મારી લાઈફમાં તો એવું મોટું ડ્રાસ્ટિક ચેન્જીસ આવ્યો છે ને કે આખી મારી લાઈફ જ ચેન્જ થઈ ગઈ. ઘણી રીતે એવી રીતે ચેન્જ આવ્યા છે. તો આ રીતે પણ ડેફિનેટલી કોઈની લાઈફમાં 18 દિવસનો કોર્સ કર્યો હશે, પ્લસ જે ઘણા લોકો તો આને રિપીટ બી કરે છે 2, 3, 4 અથવા 5 વાર સુધી. તો કંઈક ને કંઈક ચેન્જ આવતા હશે, કંઈક ને કંઈક એમાંથી સારું મળતું હશે, કંઈક ને કંઈક એની આત્માને ગમતું હશે, કંઈક ને કંઈક એની આત્માને લાગતું હશે કે ના આ ચીજ કરવા જેવી છે, એટલા જ માટે કરી રહ્યા છે. નહીં તો પછી માણસો શું કામે કરે. તો આ રીતે આપણને અમૃત જેવું લાગે છે. એની સાથે ભગવાન શ્રી કૃષ્ણ સરખામણી કરે છે તથા મનુષ્યના આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે. હવે ડેફિનેટલી ઘણા લોકોને એવો આત્મ સાક્ષાત્કાર અંદરથી પ્રગટ થતો હશે. થોડા ઘણા મારા અનુભવ દ્વારા કહું છું કે આવું બધું આપણને છે ને બહુ જ દેખાય. આપણે ઘણી વાર શું છે નજીકનું ભવિષ્યનું બી થોડું ઘણું આપણને આભાસ થવા માંડે કે આમ થશે, એવી રીતે થશે. ઘણી વાર આપણને એમાં સિગ્નલ મળે, ઘણી વાર આપણને આત્મા આપણે અંદરથી જાગૃત થાય, અંતસ્ફૂર્ણા થાય કે આમ કર, આમ ન કર, આવી રીતે કર, એવી રીતે કર. આવું બધું આપણને અંદરથી બેનિફિટ્સ મળે બધા. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સાત્વિક સુખ છે. હવે આ સુખ જયારે મળી જાય ને પછી બધી બીજા કોઈ સુખની આપણને છે ને કઈ પૈડી જ નથી હોતી, કઈ પરવા જ નથી હોતી. કમ જે થવું હોય થાય ને બસ. આ રીતે જયારે, કારણ કે આપણે એકદમ આત્મા સાથે આપણે જોઈન થઈ ગયા અને એની સાથે આપણને સુખ મળવા લાગ્યું, તો બાકી બધું સુખ એની સામે કઈ છે જ નહીં આપણે. તો હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રજો સુખ ઉપર, કે જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોને સંસદથી પ્રાપ્ત થાય છે, ટેમ્પરરી બેનિફિટ મળે છે, અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર હોય છે, તે રજોગુણી કહેવાય છે. એટલે કે જે ભૌતિક દુનિયાના જે બધા આપણને સો કોલ્ડ કહેવાતા સુખ શાંતિ મળે છે એ ક્ષણિક છે, અને અંત મેં તો પાછું એ આપણા માટે ઝેર જ બનવાનું છે. ઘણી વાર એવું થાય છે આપણને કે આપણે માની લો કોઈક એવી પ્રોપર્ટી બનાવી લીધી, આ બનાવી લીધી, તે બનાવી લીધી, પછી એક ટાઈમે આપણને એવું થાય શું કર્યું, હવે મારે સાલા મેન્ટેનન્સ ખર્ચો લાગે છે, આ લાગે છે, તે લાગે છે, આટલું બધું કરીને મેં શું કર્યું. અત્યારે આપણને એ પ્રમાણે લાગે છે. પછી એવી જ રીતે તમોગુણમાં સુખ કહે છે કે અને જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે,
એટલે આત્માનું ને બધાનું કોઈ નોલેજ જ નથી. જે શરૂઆતથી અંત સુધી ભ્રમણ છે અને જે નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે તે તામસી કહેવાય છે. એટલે કે આની સ્ટાર્ટિંગમાં પણ દુઃખ છે અને અંતમાં પણ દુઃખ છે. એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આને વર્ણવે છે. સુખને, એટલે કે જે તમો ગુણમાં જીવતા હોય છે એના માટે સુખ નામની તો કોઈ ચીજ જ હોતી નથી. હંમેશા દુઃખ જ હોય છે. આ 6 ચીજ વર્ણવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડોક ટોપિક ચેન્જ કરશે, આપણને થોડી બીજી ચીજમાં લઈ જશે. એટલે કે હવે આપણે સ્કોરિંગ આવી ગઈ છે પેટર્ન. જો આપ 18 ની નજીક હોય તો બહુ જ સારું, કોંગ્રેચ્યુલેશન ટુ ઓલ ઓફ યુ એન્ડ થમ્સ અપ ટુ ઓલ ઓફ યુ. અને જો 6 ની નજીક હોય તો એટલું સારું ન કહેવાય, પણ ડેફિનેટલી હજી આપણે કદાચ હોઈ શકે આપણે હજી થોડું ઘણું ઓર જ્ઞાન મેળવશું કે આવા 2-3 વાર હજી થોડા બેચ રિપીટ કરશું તો આપણને પણ સરસ રીતે એમાં પ્રગતિ થશે. અને જો 12 ની નજીક હોય તો બેલેન્સ અથવા આપણે એવરેજ કહી શકીએ, પણ ડેફિનેટલી તમારી પાસે બી હજી સ્કોપ ઘણો છે આગળ વધવાનો. આધ્યાત્મિક જર્નીમાં આપણે ઓર આગળ વધવાનું છે, કારણ કે આ જર્ની એવી છે ને કે જેટલા આગળ વધશું ને એટલું આપણને ઓર મજા આવશે. જેમ આપણે ઘણીવાર શું છે, આપણે કોઈ ટ્રેનમાં ને એમાં જતા હોય ને સર અલગ મજાની સિનેરી આવે ને, તો જેમ જેમ આપણે એમાંથી આગળ જતા જઈએ ને બહુ સારા સારા સીન આવતા જાય, બહુ સારી સારી સિનેરી દેખાતી જાય. પહાડ દેખાય, માઉન્ટેન દેખાય, વેલી દેખાય, પછી ધોધ પડતા દેખાય, ગ્રીનરી દેખાય, બધું અલગ અલગ ચીજ દેખાય. તો આમાં જેમ જેમ આપણે આગળ વધશું એવી આપણી યાત્રા જે છે સુખદમય, શાંતિપૂર્વક અને આહલાદક થતી રહેશે. આનો આપણે કહીએ ને કે આપણે અંતમાં જો પામી જશું આપણે તો નથિંગ લાઈક ધેટ. તો ડેફિનેટલી આ જર્ની આપણે આગળ વધારે જ રાખવાની છે, વધારે જ રાખવાની છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 વર્ણ વિશે કહેશે. આપણે બીજા અધ્યાયમાં આ ચીજ થોડી ઘણી ભગવાનને ત્યારે ટચ એન્ડ ગો જેવી કરી હતી કે આપણને વર્ણાશ્રમ વિશે બતાવ્યું હતું. હવે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એને ડિટેલમાં લે છે. એટલે કે પછી કે છે કે ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે વર્ણાશ્રમના પણ 4 પ્રકાર છે. વર્ણ અને આશ્રમ બે અલગ અલગ વર્ડ છે. વર્ણ એટલે કે 4 પ્રકાર કે એટલે કે ભાઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એટલે કે 4 ડિવિઝન ઓફ સોસાયટી. અને આશ્રમ એટલે કે શું? બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ, 4 આશ્રમ થઈ ગયા આપણે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણના જે ડિવિઝન છે એના વિશે આપણને ડીપમાં જ્ઞાન દેશે. તો 42મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જે બ્રાહ્મણ જ્ઞાતિ જે છે એના વિશે આપણને કહેશે, કેરેક્ટરિસ્ટિક ની બધા કેવા હોય છે. એમાં ટોટલ 9 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, એટલે મેં અહીંયા 9 લખેલું છે. શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. આ 9 ચીજ જે છે આ સર્વ સ્વાભાવિક ગુણો છે. એટલે કે સ્વભાવના દ્વારા એ લોકોમાં હોય છે અને જેમના દ્વારા બ્રાહ્મણો કર્મ કરે છે. હવે આ ચીજ સમજતા પહેલા આપણે ત્યારે બી કવર કરી લીધી હતી, છતાં જસ્ટ ફોર રિપીટેશન આપણે કહી દઉં છું કે આ વર્ણ વ્યવસ્થા જે છે ને આપણે બહુ મિસઇન્ટરપ્રિટ કરેલી છે. અને આપણે બાય બર્થ આપણે એને નોર્મલી લઈ લઈએ છીએ કે ભાઈ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય, વૈશ્યનો દીકરો વૈશ્ય, શૂદ્રનો દીકરો શૂદ્ર, એવી રીતે. પણ ભગવાન શ્રી કૃષ્ણે પોતે ત્યારે ક્લિયર કરેલું હતું અને એ પણ આપણે પણ ત્યારે સરસ રીતે સમજેલું હતું કે આ જન્મ દ્વારા છે જ નહીં, કદાપી છે જ નહીં. અને આ કેવી રીતે છે જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું એના પ્રમાણે, તો કે ભાઈ એના ગુણ, કર્મ અને સ્વભાવ 3 દ્વારા આ ચીજ છે. એના કેવા ગુણમાં જીવે છે, સત્વગુણમાં જીવે છે, રજોગુણમાં જીવે છે કે તમોગુણમાં જીવે છે, એનો સ્વભાવ કેવો છે કે ભાઈ જે ગુણોમાં જીવે છે એના પ્રમાણે કેવો પોતાનો સ્વભાવ બિલ્ડઅપ કરેલો છે. અને એ સ્વભાવના દ્વારા, ગુણો અને સ્વભાવના બંનેના કોમ્બિનેશન દ્વારા એ કેવી ટાઈપના કર્મો કરે છે. આ 3 ચીજ કોમ્બાઈન જ્યારે થાય ત્યારે આપણે ડિટરમાઇન કરી શકીએ છીએ કે ભાઈ એ કયા વર્ણમાં બિલોંગ કરે છે. બ્રાહ્મણમાં છે, ક્ષત્રિયમાં છે, વૈશ્યમાં છે કે શૂદ્રમાં છે, અથવા તો બધા કોક 2 ચીજની વચ્ચે બી હોઈ શકે, જેમ કે ક્ષત્રિય અને વૈશ્ય બેની વચ્ચે આવી ગયો, આ રીતે બી થઈ શકે. અને ઓર પ્રગતિ કરતો હોય તો ક્ષત્રિયમાં આવી જાય, ઓર પ્રગતિ કરે તો બ્રાહ્મણમાં બી આવી જાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે 9 ગુણ વર્ણવે છે બ્રાહ્મણના. પછી આપણને વર્ણવે છે ક્ષત્રિયના ગુણ. ક્ષત્રિયના ગુણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વીરતા, શક્તિ, સંકલ્પતા, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા અને નેતૃત્વ. એટલે આમાં 7 ગુણ વર્ણવે છે ક્ષત્રિયના. આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે, એ પણ સ્વભાવ દ્વારા જ બિલ્ડઅપ થાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈશ્ય અને શૂદ્ર વિશે જણાવે છે. ખેતી, આ બધી ચીજ મોરલેસ ક્લિયર છે, આ બધી ચીજ આપણે સમજી ગયા છો. તો આમાં હું ડિટેલમાં નથી જતો, કારણ કે આમાં થોડુંક આપણને ડિટેલમાં સમજવું પડશે. કારણ કે ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. અહીંયા સુધી આપણે સમજી લઈએ. પહેલા સ્વાભાવિક એટલે કે વૈશ્યોના 3 ગુણો વર્ણવે છે. ખેતી એટલે કે પેલાના ટાઈમમાં શું છે, ખેતીની બધી હતી બરાબર છે, પણ હવે આજની તારીખમાં ખેતી શું છે?
આજે આપણે જાણી ગયા છીએ 13મા અધ્યાયમાં કે આપણું જે શરીર છે એ ક્ષેત્ર છે, અને 16મા અધ્યાયમાં આપણે જાણી ગયા છે કે દૈવાસુર વિભાગોમાં કે દૈવી ગુણો ક્યાં છે ને અસુરો ગુણો ક્યાં છે. તો આપણે શેની ખેતી કરવાની છે? આપણા શરીરની અંદરમાં દૈવી ગુણોની આપણે ખેતી કરવાની છે, એટલે કે દૈવી ગુણનું નિરૂપણ કરવાનું છે, અને જે અસુરી ગુણો છે આપણે બહાર કાઢવાના છે. જેમ આપણે જમીનની આપણે પેલા ખોદાઈ કરીએ, એમાંથી કંઈક એવું કંઈક હોય તો આપણે બહાર કાઢીએ, પછી એના પર ખાતર ને બધું કરીએ, પછી બીજની વાવણી કરીએ, બધું કરીએ. તો એવી રીતે આપણા શરીરની અંદર આપણે સારા ને સારા ગુણો આપણે નિરૂપણ કરવાના છે, એટલે એ સેન્સમાં થયું ખેતી. પછી આવે છે ગૌરક્ષા. ગૌ એટલે કે શું? ઇન્દ્રિય. અહીંયા ગૌરક્ષાનું મિનિંગ એવું નહીં કે ભાઈ ગૌશાળા, ગાય લોકોની રક્ષા છે એવી રીતે એમ નહીં, પણ ગૌની સંસ્કૃતમાં એનો મિનિંગ છે ઇન્દ્રિય, એટલે કે આપણે ઇન્દ્રિયોની રક્ષા કરવાની છે. કોનાથી રક્ષા કરવાની છે? તો કે આ ભૌતિક દુનિયામાં જેટલા બધા મોહ માયા અને આકર્ષણો બધા જે છે એનાથી આપણે રક્ષા કરવાની છે. રક્ષા કેવી રીતે કરવાની છે? તો કે ઇન્દ્રિય વિષયો છે બધાને આપણે પાછા ખેંચવાના છે. આપણે ઇન્દ્રિયો ઉપર આપણે પ્રભુત્વ મેળવવાનું છે, એના ઉપર કાબુ મેળવવાનો છે, એના ઉપર સ્વામિત્વ મેળવવાનું છે, અને એ રીતે આપણા શરીર સુખ માટે જે કાંઈ પણ જોતું હોય, થોડી ઘણી જે નેસેસિટી હોય એટલા પૂરતું જ આપણે સંતોષ માનવાનો છે. અને આ રીતે આપણે આપણી ઇન્દ્રિયો એટલે કે આપણી ગૌરક્ષા કરવાની છે. અને વેપાર. હવે વેપાર એટલે કે શેનો કરવાનો છે? તો કે ભાઈ આજની તારીખમાં તો વેપાર છે બરાબર છે, પણ પહેલાની તારીખમાં તો એવો વેપાર હતો નહીં. તો માણસો શું કરતા કે ભાઈ જે લોકો પાસે ખેતી કરતા, એગ્રીકલ્ચર કરતા, પોતાની પાસે જે ધાન ધાન્ય જે હોય એ જેને જોતું એની પાસે જાય, અને એને પાછી કઈ બીજા જે જીવન નિર્વાહની વસ્તુઓ જતી હોય એ પ્રમાણે આદાન પ્રદાન કરતા. તો અહીંયા પણ આપણે આજની તારીખમાં બી આપણે આદાન પ્રદાન કરવાનું છે, એટલે કે વેપાર. આદાન પ્રદાન સીધું કરવાનું છે આપણે, તો કે ભાઈ દૈવી ગુણોનું સંપન્ન કરવાના છે, અને દુર્ગુણો જે છે અથવા તો અસુરી ગુણો જે છે એ બધા કાઢવાના છે. એટલે બે વચ્ચે આપણે કહી શકીએ કે બાર્ટર સિસ્ટમ અથવા તો વેપાર સિસ્ટમ આપણે ચલાવવાની છે આપણે એની સાથે. એટલે કે આ થઈ ગયા બધા વૈશ્યોના સ્વાભાવિક કર્મ. હવે આવે છે શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શુદ્ધોના ધર્મ, શુદ્રોના ધર્મ છે. એટલે કે જેની પાસે અલ્પ જ્ઞાન હોય, સીમિત જ્ઞાન હોય, એ લોકોએ શું કરવાનું કે ભાઈ બીજા લોકોની સેવા કરવાની, અથવા શ્રમ અથવા મહેનત કરવાની. મહેનત કરીને, જેમ કે આપણે એગ્રીકલ્ચરલ ફિલ્ડ હોય એમાં તો બધા મજદૂરોની બધાની જરૂરત પડે, તેમાં ત્યાં જઈને એ લોકો જ મદદ કરે, અને એને પછી જે વેતન મળે એમાં પ્રમાણે પોતાનું જીવન નિર્વાહની ચલાવે, અને થોડું ઘણું જ્ઞાન મેળવવાની ક્યારેક ક્યારેક કોશિશ બી કરે. તો આ રીતે એ લોકો પણ શ્રમ તથા બીજાઓની સેવા કરીને શુદ્રોના કર્મ કરે છે. હવે આ ચીજ આખી ચીજ આપણે વર્ણ વ્યવસ્થા સમજી ગયા. હવે વર્ણ વ્યવસ્થા સમજી ગયા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આપણે કામ પણ આપણે કેવી રીતે કરવા જોઈએ એ પણ આપણને સૂચવશે. હવે આ જે શ્લોક છે આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે, બધાનું ઉદ્ભવ સ્થાન અને સર્વવ્યાપી કોણ છે? તો કે પરમાત્મા. તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. આ શ્લોક છે ને બહુ સરસ છે, અને બહુ સરસ રીતે આપણે સમજવાની જરૂર છે. એક તો આપણે આપણા ઉદ્ભવ સ્થાન અને સર્વવ્યાપી છે બધું જાણી ગયા, બરાબર છે ભગવાનની. હવે એને આપણે શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? તે ભગવાનની ઉપાસના, એટલે કે ઈ ભગવાન જે પરમાત્મા છે એની ઉપાસના કરીને કોણે કરવાની છે? તો કે મનુષ્ય. કેવી રીતે કરવાની છે? તો કે પોતાના નિયત કર્મો કરીને. હવે નિયત કર્મો પણ ભગવાન શ્રી કૃષ્ણે બતાવી દીધા આપણને, 4 વર્ણ વ્યવસ્થા છે એ પ્રમાણે. અને એ કરતા રહીને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પૂર્ણત્વ પ્રાપ્ત કરવાની છે. પૂર્ણત્વ છે ને 2 વર્ડનું કોમ્બિનેશન છે. પૂર્ણ એટલે કે કમ્પ્લીટ. ભગવાન શ્રી કૃષ્ણ કમ્પ્લીટ છે, ને તો એટલે કે તત્વ, એટલે કે પૂર્ણ તત્વ પ્રાપ્ત કરવાનું છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવાની છે. એટલે કે જે માણસ, માની લો હવે આપણને મનમાં એક ક્વેશ્ચન થાય કે બધા પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે, જેમ કે બ્રાહ્મણ પણ પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે, ક્ષત્રિય બી પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે, વૈશ્ય બી પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે, શુદ્ર બી પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે. ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ આ છે. તો હવે આ કેવી રીતે થાય છે એ પણ આપણે જરાક સમજી લઈએ, ત્યારે જ એને આખા શ્લોકનો આપણને ગુડ મિનિંગ જે છે એ આપણને ક્લિયર થાય. કારણ કે ઘણી વાર આપણને ક્વેશ્ચન થાય કે ભાઈ જે શુદ્ર જે છે એને તો કઈ જ્ઞાન નથી કે કઈ નથી, અને એ ખાલી મહેનત કરે છે, મજદૂરી કરે છે, તો એને કેવી રીતે પૂર્ણત્વ પ્રાપ્ત થાય? હોઈ શકે બ્રાહ્મણની વાત માની લીધી આપણે, બરાબર, જેની પાસે જ્ઞાન ને બધું જે છે એ પ્રમાણે ભક્તિ કરે છે તે પૂર્ણત્વ પ્રાપ્ત કરે છે. તો એનું સોલ્યુશન રૂપે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતાના નિયત કર્મો, એટલે નિયત કર્મ એટલે કે પોતાના ગુણ પ્રમાણે, પોતાના સ્વભાવ પ્રમાણે અને પોતાની એક્સપર્ટાઇઝ પ્રમાણે એ નિયત કર્મો કરે છે, અને નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. હવે આને આપણે થોડું એક્ઝામ્પલ દ્વારા સમજી લઈએ. આપણે એકદમ લોએસ્ટ કેટેગરીથી શરૂઆત કરીએ. માની લો કોઈ માણસ શુદ્ર છે. અહીંયા જેમ કે આપણે
બિચારો થોડો દુર્બળ છે, જ્ઞાન સીમિત છે અથવા તો બહુ ઓછું જ્ઞાન છે, એટલે શ્રમ અથવા મહેનત મજદૂરી કરે છે પોતાના સ્વભાવ પ્રમાણે અને પોતાના ગુણો પ્રમાણે આપ ફોટોમાં જોઈ શકો છો. હવે આ રીતે જ્યારે કરે છે પોતાનો 100% ડેડિકેટ આપીને નિયત કર્મ કરતો રહે છે. એ નિયત કર્મ કરીને પણ ભગવાન શ્રી કૃષ્ણને પોતાનું કર્મને બધાનું અર્પણ કરે છે. અને ક્યારેક ક્યારેક એવી મોકો મળે તો એ બધા જે ગુરુ જે છે એ બધાની જઈને એ લોકોની સેવા બી કરે છે. જે મેં કીધું ને કે એનો ધર્મ શું છે, નિયત કર્મ એટલે કે શ્રમ કરે છે, એટલે કે અહીંયા શ્રમ કરતો ફોટો દેખાડેલો છે, અને સેવા કરે છે. સેવા કોની કરે છે તો કે એવા થોડા ઘણા જે આધ્યાત્મિક ગુરુ જે બધા જે છે એની પાસે જઈ અને પોતાનું અલ્પ જ્ઞાન થોડું જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે. હવે એ રીતે જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરીને એ આસ્તે આસ્તે એમાંથી ક્રમશ એટલે કે શનિ હવે પ્રોગ્રેસ કરે છે. માની લો થોડું જ્ઞાન એને વધારે મેળવી લીધું, સરસ રીતે જ્ઞાન મેળવી લીધું. હવે એ જ્ઞાન મેળવવાના પ્રતાપે શું થાય, હવે પોતાની અંદર દૈવી ગુણોનું નિરૂપણ કરે અને અસુરી ગુણો જે છે એનો હટાવવાનો પ્રયાસ કરે અને પછી બધાનું આદાન પ્રદાન કરે. એટલે કે હવે એ શુદ્રમાં વૈશ્યના ગુણો આવી ગયા, સાથે સાથે પોતાનું નિયત કર્મ બીજું એટલે કે સ્વધર્મ ને બધું બી નિભાવતો હોય, પોતે કર્મ બી કરતો હોય, આ જ કર્મ કન્ટિન્યુ કરી નાખ્યો અને જે જ્ઞાન લિમિટેડ મેળવ્યું એનો પણ એ રીતે એપ્લાય કરવા લાગ્યો. એટલે કે હવે આપણે કહી શકીએ કે વૈશ્ય કેટેગરીમાં આવી ગયો. હવે એ માણસ માની લો ઓર થોડો પ્રોગ્રેસ કરે છે. જ્યારે આ બધું દૈવી ગુણો નિરૂપણ કરે છે અને અસુર ગુણ હટાવે છે, એટલે કે કંઈક ને કંઈક એની સામે પ્રોબ્લેમ આવવાના જ છે. જેમ આપણે ભૌતિક દુનિયા બધા પ્રોબ્લેમ આવવાના જ છે. ઘણા કહેશે કે શું કામ એટલું બધું વહેલું ઉઠવાની શું જરૂર છે, આરામથી કરજે ને, બધું રેકોર્ડિંગ સાંભળી લેજે ને, આમ કરી લેજે ને, તેમ કરી લેજે ને, બધું કંઈક ને કંઈક આપણને આવવાના જ છે. તો આ બધાની સામે ફાઇટ કરે, એની સામે લડે, પોતાના સંકલ્પ પ્રમાણે આગળ વધે, પોતાના દ્રઢ નિશ્ચય પ્રમાણે આગળ વધે. તો આ બધા શું થઈ ગયા એના ક્ષત્રિય ગુણો. હવે આ રીતે જયારે ક્ષત્રિય ગુણો કેળવતો જાય ત્યારે પછી હજી ઓર જ્ઞાન ને મેળવતો જાય ત્યારે આપણે કહી શકીએ કે બ્રાહ્મણ કક્ષામાં બી પહોંચી શકે છે. અને જો બ્રાહ્મણ કક્ષામાં આપણે જાણીએ છીએ કે જે માણસ પહોંચેલો હોય એ ઓર ભક્તિને બધું કરે તો પણ એને પૂર્ણત્વ અથવા પ્રાપ્ત કરી શકે છે. તો આખા શ્લોકનો મિનિંગ એ રીતે આપણે સમજી શકીએ છીએ કે કોઈના માટે બાધા નથી. ન્યૂનતમમાં ન્યૂનતમ બી માણસ જો હોય અને પોતાનું કર્મ ને બધું કરતો હોય અને સારી રીતે નિયત કર્મો કરતા કરતા જો પ્રયાસ કરતો હોઈએ તો એ પણ પૂર્ણત્વને પ્રાપ્ત કરી શકે છે. આ રીતે આના આપણે મિનિંગ આપણે ઇન્ટરપ્રિટેશન લેવાનું છે. આમાં મેં કદાચ થોડો વધારે ટાઈમ લીધો આપનો. હવે આ ચીજને આપણે છે ને થોડોક એક્સટેન્ડેડ રીતે આપણે એપ્લાય કરવાનું કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમજીએ. 47 શ્લોકમાં કહે છે કે અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે અહીંયા જે કોપી કેટ વાળી જે છે ને આપણે ઘણી વાર જોઈએ છીએ આપણને ત્યારે બહુ એની હેબિટ પડી ગઈ છે કંટ્રોલ સી કંટ્રોલ વી કંટ્રોલ સી કંટ્રોલ વી એવી રીતે આપણે કોપી કેટ નથી કરવાની. અને પર્ટિક્યુલરલી આજના તારીખમાં તો જોઈએ છીએ આપણે કે ભાઈ ઓલો ધંધો છે ને, ઓલો પ્રોફેશન બહુ સારો છે, ચાલ ને હું પણ ભણીને એ જ કરી લો, આમાં મને વધારે પૈસા મળશે, આમ કરશે તેમ મળશે. અરે ભાઈ પોતાની કાબેલિયત તો જો, પોતાની હેસિયત તો જો, એ પ્રમાણે એ જ્ઞાન મેળવવાની બધાની તારી અત્યારે કેપેસિટી છે કે નહીં, ત્યાર પછી તું જેને કર. એટલે કે આપણે કોપી કેટ નથી કરવાની. આપણે અહીંયા એક એક્ઝામ્પલ બી છે, જેમ કે માની લો ઝાડ છે અને આ બધા પ્રાણીઓ છે. હવે આમાં શું છે, કાગડો છે, સાપ છે, વાંદરો છે, આ બધાને ઝાડ ઉપર નીચે કરવું બધું ઈઝી છે. પણ હવે એ જ ચીજ તમે હાથીને કયો અથવા તમારા કૂતરાને કયો તો એ બધા માટે ઈઝી છે? એ બીજા કામ માટે સર્જાયેલા છે. આજે હાથી મોટા મોટા લાકડાને બધાને ઉપાડવાની અને જે ઝાડને કાપીને બધાને ઉપાડવાની બધાની હોય તો એ વૃત્તિમાં છે. અને વાંદરાને ઝાડ ઉતરની કરવાની એની વૃત્તિની બધું છે તો એ પ્રમાણે કરે. એટલે કે આપણે કોપી નથી કરવાની. હવે હાથી વાંદરાને જોઈને જો કોપી કરવા લાગે તો એ ઝાડ ઉપર ચડ ઉતર કરી શકવાનો છે? નથી કરી શકવાનો. તો આ રીતે પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાનું જ્ઞાન આપે છે. પછી કે છે ભલે તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, એટલે કે ભલેમાં થોડા ઘણા દોષ હોય પણ જે પોતાનો સ્વભાવ અને ગુણ હોય, જેમાં એક્સપર્ટાઇઝ હોય એ જ કરવાનું. કારણ કે આસ્તે આસ્તે કરીને આપણે દોષને બી દૂર કરી શકશું અને એમાં ઓર એક્સપર્ટ થઈ શકશું. અને પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે માણસ આમાં એક દ્રષ્ટાંત લઈ લે કે માની લો કોઈ માણસ મિલિટરી પર્સન હોય અને બોર્ડરમાં જઈને લડે છે. હવે એ બધાને ત્યાં લડાઈમાં અને બધામાં સામેવાળાના બધાને 200-500-1000 માણસોને મારી બી નાખે છે. તો શું એને પાપ લાગશે? ડેફિનેટલી નોટ. એનો સ્વધર્મ નિભાવી રહ્યો છે, એમાં વળી એને શેનું પાપ પડી? તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. આ રીતે બી એમાંથી પાપથી બી લિપ્ત થતું નથી, એનાથી બી અલિપ્ત રહીએ છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ 49મા શ્લોકમાં આપણને કહે છે, હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી શરૂઆતમાં જે બધું હતું એ રનવે ઉપર ચાલતા હતા, હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડું ટેક ઓફ સ્ટેજમાં લઈ જાય છે. એટલે કે હવે કર્મની બધાને ઉપરને જ્ઞાન આપણને આપી દીધું, જે કર્મયોગ ઉપર હતું એ હવે આત્મા ઉપર લઈ જાય છે. એટલે કે જે આત્મા સંયમી તથા અનાસક્ત છે અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે સંન્યાસ લીધા પછી બી એનો બી આપણે અભ્યાસ કરવો પડે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. અને એ અભ્યાસ બી કેવી રીતે કરવાનો છે એ પણ અહીંયા આપણને બહુ સરસ રીતે કહે છે કે સૌથી પહેલા તો આપણે આત્મસંયમી રહેવાનું છે, અનાસક્ત એટલે કે ડેફિનેટલી આ બધી મોહ માયાની બધામાંથી આપણે નીકળવાનું છે. અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, એટલે કે આ ભૌતિક દુનિયાની થકી જે કાંઈ પણ ચીજો છે એની કાંઈ એને પડી જ નથી. જે છે બધું ચાલે છે એ ચાલવા દે છે. અને જસ્ટ આમ કેરલેસ પર્સનની જેમ બિહેવ કરે છે. કોની સાથે? તો કે હંમેશા આત્મસંયમી રહે છે અને પોતાના સ્વ સાથે રહે છે. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે આ સંસારમાં રહીને બી એ સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે એઝ અ સંસારી સાધુ તરીકે, જો કર્મફળનો બી એ રીતે બી ત્યાગ કરી દે તો. આ ત્રણ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં બહુ સરસ રીતે સમજાવે છે કે આ સંસારમાં રહીને બી આપણે એ સિદ્ધિ પ્રાપ્ત અથવા તો એ અવસ્થા સુધી આપણે પહોંચી શકીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આત્મા વિશે જો આગળ ચાલતા એટલે કે ઓર હાઈટ ગેઇન કરે છે આપણું ફ્લાઇટ એ રીતે, એ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને દિવ્ય અવસ્થામાં કહે છે. અને જે લોકો દિવ્ય અવસ્થામાં રહે છે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ પૂરેપૂરું રક્ષણ બી પાર પાડે છે. તે તરત જ પરમ બુદ્ધિની અનુભૂતિ, બ્રહ્મની અનુભૂતિ કરે છે. એટલે કે એને અંદરથી ફિલિંગ આવે છે, સેલ્ફ રિયલાઇઝેશન આવે છે, આત્મ સ્ફૂર્ણા થાય છે અને પૂર્ણપણે આનંદમય બને છે. એટલે કે સંપૂર્ણ રીતે એને બીજું કોઈ આનંદમાં કઈ દેખાતું જ નથી, એમાં સુખ અને આનંદ છે. તે કદાપી શોક કરતો નથી અને કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે, બધામાં સમત્વ ભાવ જુએ છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે આવી સિચ્યુએશનમાં જે માણસ પહોંચેલો હોય ને એને ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય. નહીં તો એના વગર આપણને શુદ્ધ ભક્તિ બી પ્રાપ્ત થતી નથી. આપણે શુદ્ધ ભક્તિ એટલે કે એનું ઓપોઝિટ શું? તો કે બી પોલ્યુટેડ અથવા ડાયલ્યુટેડ. તો એ આપણે ભક્તિ કરતા હોઈએ જ્યાં સુધી આપણે આ બધી ચીજ ન કેળવીએ ત્યાં સુધી આપણે પોલ્યુટેડ અથવા ડાયલ્યુટેડ ભક્તિ આપણે કહી શકીએ. અને આ રીતે જ્યારે હોઈએ ત્યારે શુદ્ધ ભક્તિ આપણે થઈ શકે. એટલે કે હવે આપણું ફ્લાઇટ જે છે એકદમ સરસ મજાની 1000 કિલોમીટરની સ્પીડે ક્રુઝ ઉપર ચાલી રહ્યું છે. અને હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્મા કર્મમાંથી આત્માથી હવે પાછું ભક્તિ ઉપર આવી જાય છે. તો આગલા શ્લોકમાં આપણે ભક્તિ માટે બી સાંભળીશું જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવા જઈ રહ્યા છે. મને કેવળ ભક્તિ દ્વારા, એકદમ આપણી ફ્લાઇટ ક્રુઝ મજાની છે અને આપણે આરામથી સરસ મજાનું સાંભળી છે. ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને ભક્તિનું બી જ્ઞાન આપણને આપે છે. આમાં મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. ફરીથી પાછું ભગવાન શ્રી કૃષ્ણ વારે ઘડીએ કહે છે કે મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જ મૂળ રૂપે જાણી શકાય છે, નહીં કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપે. જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ રિપીટ કરેલું છે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. એટલે કે ભગવાનનું જે ધામ જે છે, જે આપણે સરસ રીતે જોઈ ગયા છે આગલા અધ્યાયમાં, કેવું સરસ મજાનું ધામ છે, સાચો પ્રેમ છે, સાચો સુખ છે, સાચો આનંદ છે, ત્યાં એ આપણે પ્રવેશ કરી શકીએ છીએ. અને એમાં આપણને એડમિશન મળી જાય છે અથવા તો આપણને એન્ટ્રી મળી જાય છે. અને એકવાર એન્ટ્રી મળી જાય છે પછી પાછા આપણે અહીંયા આવવાના બી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે ભક્તિ ઉપર આપણને સરસ રીતે આપણને આપે છે કે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત. ડેફિનેટલી જ્યારે આપણે એવી દિવ્ય ભક્તિ પ્રાપ્ત કરી લઈએ, એવો દિવ્ય આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરી લઈએ ત્યારે આપણે ઓટોમેટિકલી ભગવાન શ્રી કૃષ્ણના રક્ષણમાં વયા જઈએ છીએ. અને એ જ આપણું પ્રોટેક્શન કરે છે. બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે આ સંસારમાં રહીને બધા કરતો એટલે બધા કર્મો કરે બી છે. કેવી રીતે કરે છે? જે ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે વર્ણવ્યું એ રીતે કર્મફળનો ત્યાગ કરીને સુખ દુઃખ આ તે ભૌતિક દુનિયાની કોઈ પરવા નહીં, કાંઈ નહીં. એવા એક આપણે શીલા પ્રભુપાદજીનો અહીંયા ફોટો છે, જેમણે પોતાના લગભગ 40 થી 50 વર્ષ આ કૃષ્ણા કોન્શિયસનેસ મુવમેન્ટમાં જ કાઢી નાખ્યા. આ રીતે આવે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી કૃપાથી, એટલે કે એમની પહેલા તો એનું રક્ષણ બી મળે છે અને હવે કૃપા બી મળે છે. કેટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે અને ત્યાંથી પછી ફરીથી આવતા નથી. એટલે આથી 56મા શ્લોકમાં હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 58મા શ્લોકમાં કહે છે, જો તું મારા
હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ થોડુંક આપણને છે ને વોર્નિંગ આપે છે. પહેલા તો આટલું સરસ પોતે ભક્તિ જ્ઞાન ને બધું સમજાવી દીધું. હવે ફ્લાઇટ એકદમ ઉપર ટેક ઓફ ને બધું થઈ ગયું છે. માની લો ઘણી વાર આપણે શું ટર્બ્યુલેશન થાય ને, ફ્લાઇટ આમ ઉપર ચલે ને, એવી રીતે આપણે ત્યારે ડરી જઈએ કે ભાઈ શું થયું, કેમ આમ થયું, આવી રીતે આમ થયું. અચાનક એકદમ સરસ મજાનું ફ્લાઇટ ચાલતું હતું, હવે કેમ આમ થયું, ટર્બ્યુલેશન કેમ આવ્યું. ત્યાં ફ્લાઇટ વાળા પાયલોટ એનાઉન્સ કરે કે there are some small turbulences, please fasten your seat belt. તો એવી રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને વોર્નિંગ આપે છે. અહીંયા શું વોર્નિંગ આપે છે? જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. એટલે કે જે તને આ બદ્ધ જીવનમાં જે કાંઈ પણ તને પ્રોબ્લેમ આવવાના છે ને, એ બધાને તને હું પાર કરાવી દઈશ, તારો ભવસાગર પાર કરાવી દઈશ, જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો. હવે આ પણ કેટલું સરસ વર્ડ છે અહીંયા, ભાવના અને ભાવિત, એટલે કે બે વર્ડનું કોમ્બિનેશન છે. એક આપણે સ્ત્રીલિંગ વર્ડ રિપ્રેઝન્ટ કરે છે ને ભાવિત એક પુલ્લિંગ રિપ્રેઝન્ટ કરે છે. એટલે કે આવી રીતે જો આપણે ભાવના સાથે ભાવિત થાશું, એટલે કે આપણે પૂરેપૂરામાં નાઈ લેશું, આપણી જાતને પૂરેપૂરામાં નિચોડી દેશું, ત્યારે જઈને આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા વિઘ્નોને ઓળંગી જઈશ. પણ હવે જેમ પાયલોટ એનાઉન્સ કરે છે એવી રીતે, પરંતુ જો મિથ્યા અહંકાર વાસ તો આવી ચેતના ભાવનામાં કાર્ય કરીશ નહીં તો, અને મારી વાત સાંભળીશ નહીં તો નષ્ટ થઈ જઈશ. કેટલી સરસ વોર્નિંગ બી આપી દીધી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને. હવે તો આપણે ભાઈ હવે તો સુધર ભાઈ, બધું તને કહી દીધું. હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ મેસેજ આપે છે, જે બહુ સરસ મેસેજ છે કે આપણે બી આવી રીતે ભગવાનની ભક્તિમાં લાગી જવું જોઈએ. અને બને ત્યાં આસ્તે આસ્તે, રાતોરાત કઈ નથી થવાનું, કોશિશ તો કરો, એક કદમ તો આગળ વધો. કે છે ને કોશિશ કરને વાલો की कभी हार नहीं होती. એવી રીતે આપણે આગળ વધવાનું છે આમાં. હવે ભગવાન શ્રી કૃષ્ણ 61મા શ્લોકમાં કહે છે કે આની બીજી પરિસ્થિતિ સમજાવવા માટે, જે ભગવાન શ્રી કૃષ્ણ કીધું ને નષ્ટ થઈ જાય, એ સમજાવવા માટે અહીંયા કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે, એટલે કે બધાના હૃદયમાં એમનો વાસ છે, અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે આજે ભૌતિક દુનિયામાં આપણે આવી ગયા બધું જે છે, હવે આ સમજવા માટે છે ને એક આપણે એક્ઝામ્પલ લઈએ. જેમ આપણે મિક્સી હોય ને, ગ્રાઇન્ડર, હવે એમાં આપણે બટન દબાવીએ તો બ્લેડ કેવી ગોળ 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 ફેરે રાખે, એવી છે ને આપણી હાલત છે અત્યારે. અહીંયાથી આપણને ઉપરથી આપણે અહીંયા પડ્યા છીએ, એટલે કે આપણું બટન સ્વિચ ઓન થઈ ગયું છે. હવે આપણે આ ભૌતિક દુનિયામાં ગોળ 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 ફેરે જ રાખીએ છીએ, અને આપણે એમાં પીસાઈ રાખીએ છીએ, અને આપણો પોતાનો જ આપણે કચુંબર કાઢતા રહીએ છીએ. એ રીતે કેવી સરસ કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અહીંયા કે બધાના જીવ માટેના હૃદયમાં તો વસું જ છું, બરાબર છે, પણ એ પ્રમાણે કોઈ કરતું નથી. અને શું કરે છે તો કે ભૌતિક શક્તિના, એટલે કે ભૌતિક શક્તિ કોની છે તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણની છે. એના દ્વારા બનેલું યંત્ર, કયું યંત્ર બનેલું છે તો કે ત્રિગુણી માયા બનેલું યંત્ર છે. એના ઉપર અરૂઢ થયેલા, કે મનુષ્ય આવીને એના ઉપર લટકી ગયો, અને એ બ્લેડ આપણે શરૂ થઈ ગઈ છે અને ગોળ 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 ફેરે રાખીએ છીએ. સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે આ રીતે આપણે ભ્રમણ કરી રહ્યા છે, ખાલી ઉપર નીચે ગોળ ગોળ ને એવી રીતે. પણ એનાથી બહાર નીકળવાનો પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને રસ્તો બતાવ્યો છે. હવે બીજી ઓર જોઈએ આપણે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા. એનું સોલ્યુશન છે. અને જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં બી બતાવેલું છે કે જો મારા શરણે આવીશ તો આ ત્રિગુણી માયાને તું ઓળંગી જઈશ, અને પાર કરી જઈશ, અને સરપાસ કરી જઈશ, અને એને તું મને પ્રાપ્ત કરી શકીશ. ફરીથી અહીંયા કહે છે, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. એમની કૃપા થવાની જ છે, જેવું આપણે એમનું શરણ લેશું. ભગવાન શ્રી કૃષ્ણ બધાના હિતેચ્છુ છે, બધાના વાલા છે, આપણે બધા એના અંશ જ છીએ. માતા તરીકે હંમેશા એનો પ્રેમ આપણા ઉપર રહેવાનો જ છે. આપણે જયારે આવી રીતે કરશું તે આપણા ઉપર કૃપા કરવાના જ છે, આપણને કરવાનું જ છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ કીધા પછી હવે કહે છે 63મા શ્લોકમાં, આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, આ વિશે પૂરું મનન કર, અને પછી જેવી તારી ઈચ્છા હોય એમ કર. એટલે કે સરસ મજાના એક ગુરુ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, મેં તને બધું સિક્રેટમાં સિક્રેટ નોલેજ હતું બધું આપી દીધું છે. હવે જેવી તારી મરજી તું એનું એનાલિસિસ કર, અને જે પ્રમાણે તારે કરવું હોય. કોઈ જાતનો કોઈ ફોર્સ નહીં, કોઈ જાતનું કઈ કમ્પલ્સન નહીં, એને પોતાની સ્થિતિ ઉપર છોડી દીધો. હવે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ થોડું એડિશનલ લાસ્ટમાં એડ કરતા જે કન્ક્લુડિંગ સ્ટેટમેન્ટ હોય ને, આપણે જેમ આપણે શું છે દીકરીને વડાવીએ ત્યારે અથવા કોઈ મહેમાન આપણે ઘરે આવ્યો હોય, આવો આવજો કરતા છે ને અડધી કલાક બેસો ને તો વાત પૂરી થઈ ગઈ. હવે આવો આવજો ઉપર વાત ચાલી, અને
એમાં હજી અડધી કલાક મહેમાન રોકાઈ જાય, એવી રીતે આપણે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણજી ઓર થોડું ઘણું આપણા ફાયદા માટે જ આપણને કહે છે, સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. 4 ચીજ આપણને કીધી ભગવાન શ્રી કૃષ્ણે. આ પ્રમાણે તું નિશ્ચયપણે મારી પાસે આવીશ, હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો વાલો મિત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણને રાઇટિંગમાં પ્રોમિઝરી નોટ આપી દે છે, એક લખીને આપી દે છે કે જો આ 4 ચીજ તું કરીશ, કન્ટિન્યુઅસ મારું ચિંતન કર, મારા વિશે વિચાર, મારો ભક્ત થા, મારી સેવા કર, મારી ભક્તિ કર, મારી પૂજા કર, અર્ચના કર, પ્રાર્થના કર અને નમસ્કાર કર. નાની નાની વાતોમાં આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું અથવા નમસ્કાર કરવાના કે થેન્ક યુ ભગવાન, આમ થઈ ગયું, થેન્ક યુ ભગવાન તમારા થકી થયું. આપણે ભગવાનને બધું અર્પિત કરી દેવાનું છે, કર્મ બી અર્પિત કરી દેવાના છે અને કઈ મળે બી આપણને તો પણ આપણે ભગવાનને થેન્ક્સ કહીને આપણે રિટર્ન કરવાનું છે અને પછી આપણે પ્રસાદ રૂપે ખાલી લેવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી 66મા શ્લોકમાં કહે છે, સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા, તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ નહીં. હવે એ જ પ્રોમિઝરી નોટ અથવા રાઇટિંગમાં જે લખીને આપે છે એને ઓર આગળ વધારતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બધા ધર્મોનો પરિત્યાગ કર. આપણે ધર્મોની ડેફિનેશન આગળ બી જોઈ ગયા છે. એ રીતે કહે છે કે જે કાંઈ પણ સારી સ્થિતિ હોય, જે કાંઈ પણ લેવલ હોય, જેમાં બી તારી બુદ્ધિ અટકતી હોય, બધાનો પરિત્યાગ કર, ખાલી મારા શરણમાં આવ અને તારા સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. અને પાછું કહે છે ડરીશ બી નહીં. એટલે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ એને પાછું કહે છે કે તારે ડરવાની બી કોઈ જરૂર નથી. હવે જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી તથા ભક્તિમાં પરોવાયેલા નથી, તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં, વળી મારો દ્વેષ કરનારને પણ તે આપવું નહીં. હવે આ બધી ચીજ કીધા પછી ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજ બધી આપણા માટે કહે છે. થ્રુ અર્જુન આપણને કહેવડાવે છે કે ભાઈ આ જ્ઞાન કોને આપવું જોઈએ, કેવી રીતે આપવું જોઈએ અને બધું સમજાવે છે કે જે માણસ આવી રીતે હોય નહીં, સંયમી ન હોય, નિષ્ઠાવાન ન હોય અને એને કઈ ભગવાન શ્રી કૃષ્ણ વિશે જાણવાની બી ઈચ્છા ન હોય, તેને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. અને કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા દ્વેષ ને બધું એના પ્રત્યે કંઈક નેગેટિવ જ બોલતો હોય, એવી વૃત્તિથી ચાલતો હોય એ રીતે, તો એને આ બધું કોઈ બી જ્ઞાન આપવું નહીં. આપણે ખાલી આંગળી ચીંધવાની, જો માને તો ઠીક છે, ન માને તો ઓકે. પછી ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે આપણને 68મા શ્લોકમાં, હવે આ બહુ સરસ શ્લોક છે, 68મા અને 69મો શ્લોક, જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે. એટલે કે જે મનુષ્ય, આ બધા આપણે બધા ભક્તગણ છીએ, જે મનુષ્યના આપણે બધા ભક્ત જ્ઞાન બી મેળવીએ છીએ, રહસ્ય બતાવે છે, તે શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે છે. એટલે કે જે લોકો આવું જ્ઞાન પ્રદાન કરે છે એ લોકોને પણ શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે અને અંતે તે મારી પાસે પાછો આવશે. એટલે કે આપણે પાછા ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવાનું છે. થેન્ક્સ ભગવાન, આવી પ્રોમિસ સરસ મજાની આવી, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. એટલે કે આમાં પણ એક રૂપિયાનો બી ડાઉટ નથી, એક ફદિયાનો પણ ડાઉટ નથી. આપણે પાછા ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવાના જ છીએ. અને હજી એવો કહે છે કે આ જગતમાં તેના કરતા એટલે કે કોના કરતા, જે લોકો આ જ્ઞાન બીજાને બતાવી રહ્યા છે અથવા રહસ્ય જે છે એ બધું બીજાને બતાવી રહ્યા છે, એ લોકો અન્ય કોઈ સેવક વધારે પ્રિય નથી અને કદાચ થશે પણ નહીં. એટલે કે આવા કરતા વધારે પ્રિય સેવક ભગવાનનો કોઈ છે નહીં અને એના કરતા વધારે સારા થશે પણ નહીં, પણ ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ ગેરંટી આપી દે છે. હવે પછી 70મા શ્લોકમાં કહે છે, અને હું જાહેર કરું છું, એટલે કે ડિક્લેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. એટલે કે ખાલી સાંભળવાથી પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ છીએ, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને કહે છે કે હું ડિક્લેર કરીને કહું છું. તો કોંગ્રેચ્યુલેશન ફરીથી આપ સૌને. આપણે ખાલી સાંભળવાથી બી આપણી ભગવાનની પૂજા થઈ જાય છે. તો આ રીતે આપણે કેટલી સરસ મજાની આપણી બધાની આધ્યાત્મિક જર્ની આગળ વધી રહી છે, આ જસ્ટ ખાલી આપણે કોર્સની એટેન્ડ કરવાથી. પછી ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે 71મા શ્લોકમાં, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, એટલે કે કોઈ જાતની રાગ દ્વેષ ઈર્ષા વગર સરસ રીતે મન લગાડીને સાંભળે છે, તે સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે કે જેઓ પુણ્યાત્માનો નિવાસ છે. અહીંયા આપણે ફરીથી શ્રીલા પ્રભુપાદજીનો છે, જે પુણ્યાત્મા હતી અને એમને ભગવાન શ્રી કૃષ્ણનો આશ્રય મેળવ્યો. આ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ખાલી સાંભળવાથી પણ આપણે બધા પાપોમાંથી મુક્ત થઈએ છીએ અને આપણને પણ એ પ્રમાણે આપણને મુક્તિ મળવાના અથવા મોક્ષ મળવાના ચાન્સીસ ખુલી જાય છે. ટાઈમ થઈ ગયો છે, 2-3 મિનિટ હજી લઈશ, કારણ કે 71 શ્લોક હજી 2-4 શ્લોક જ બાકી છે આપણે. અને મેં કીધું તો ભાઈ આ થોડોક અધ્યાય લાંબો છે, એટલે એ પ્રમાણે તો આ રીતે આપણે પણ જો એ રીતે ખાલી એટલા માટે છે ને, આપણે ઘણી વાર જે માણસો એના છેલ્લા શ્વાસ લેતું હોય ને ત્યારે આપણે એને ગીતાનું આપણે અધ્યયન કરાવીએ છીએ. એ નો બિચારું વાંચી શકતું હોય તો એની કોઈ સામે બેસીને એને ગીતાનો પાઠ સંભળાવે છે અને કહે છે. અને એમાં જો પર્ટિક્યુલરલી 18મો અધ્યાય જોઈ
છેલ્લા ક્ષણો હોય માની લઈએ તો એટલીસ્ટ 18 અધ્યાયમાં બી અડધી પોણી કલાકમાં જો આપણે ફિનિશ કરીને બી સંભળાવીએ તો પણ એને આપણે સરસ મજાની સદગતિ થવાના ચાન્સીસ છે કે જો છેલ્લી ઘડીએ બી ભગવાન શ્રી કૃષ્ણનું નામ લે જે 8મા અધ્યાયમાં આપણે જોયું તો પણ એને મુક્તિ અને મોક્ષ મળી શકે છે. તો આને એ સંદર્ભમાં બી આપણે લઈ શકીએ છીએ. હવે 73મા શ્લોકમાં બધું જ સાંભળ્યા પછી અર્જુન કહેશે અને બહુ સરસ રીતે કહેશે. આ પણ બહુ સરસ મજાનો શ્લોક છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ મળી ગઈ છે. હવે હું સંશય રહી તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. કરીશ્યે વચનમ તવ. એટલે કે હવે અહીંયા ભગવાન અર્જુન પૂરેપૂરી શરણાગતિથી ફરીથી પાછું કહે છે કે જેમ તમે કહેશો એમ હું કરીશ, કારણ કે મારો બધો મોહ બી દૂર થઈ ગયો છે, મારી સ્મરણ શક્તિ બી આવી ગઈ છે. હવે ડેફિનેટલી ત્યારના વખતમાં કઈ રાઇટિંગ કે નોટ્સ કે લઈ જવાનું હતું, બધી જ હતું એક મનુષ્ય બોલતો, એટલે કે આ શ્રુતિ દ્વારા, શ્રુતિ અને સ્મૃતિ બે દ્વારા પહેલાના વખતમાં જ્ઞાન પ્રદાન થતું અથવા તો જ્ઞાન એકબીજાને આપલે થતી. આપણે જેમ અત્યારે એક પેન ડ્રાઈવ એક બીજા ઓલામાં નાખીએ તો કેટલા ફટાફટ બધો આખો કેટલા જીબી ના ડાટા ટ્રાન્સફર થઈ જાય છે. તો આ રીતે પહેલાના વખતમાં બી કહીને એટલે કે અને બીજો માણસ સાંભળીને એટલે કે શ્રુતિ એને કહેવાય. અને બીજું હતું કે સ્મરણ શક્તિ, એટલે કોઈ માણસ કહેતું હોય અને એની મેમોરીમાં બધું સ્ટોર થાય અને પછી સ્ટોર થયેલાને એ પોતે કહેતું હોય એને આપણે કહીએ સ્મૃતિ. એટલે કે શ્રુતિ અને સ્મૃતિ દ્વારા બધું થતું. એટલે કે એ જ અહીંયા અર્જુન કહે છે કે મારી સ્મરણ શક્તિ એટલે કે મારી સ્મૃતિમાં બધી પાછી આવી ગઈ છે. જે પેલા અધ્યાયમાં પોતે કહે છે કે મારી અત્યારે બુદ્ધિ નાશ પામી ગઈ છે, હું મને ખબર નથી પડતી કે શું કરવું શું ન કરવું. એટલે એ પ્રમાણે પાછું એને કહે છે કે મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે અને બધું એને ખ્યાલ આવી જાય છે. અને હવે કહે છે કે હવે જેમ તમે કીધું એ પ્રમાણે આપના આદેશ પ્રમાણે હું કરવા તૈયાર છું. હવે છે ને 74 થી લઈને 78 શ્લોક આપણે સંજયના આવશે. હવે આ પણ બધા સંજયના જે કન્ક્લુડિંગ શ્લોકા છે ને એ પણ બધા બહુ મહત્વના છે, આપણે એ બી સમજી લઈએ. સંજયે કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ જોવા થઈ શક્યા છે. આજે બી આજે જેમ કે 18 અધ્યાય આપણે કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છે, એટલો સરસ આનંદ અંદરથી મને અનુભવ થાય છે ને કે હે ભગવાન, થેન્ક યુ ભગવાન, આપણે ઓર એક સરસ મજાનો યજ્ઞ કમ્પ્લીટ કર્યો. આપણને અંદરથી જે બધી અનુભૂતિ આપણને થાય. તો સંજય તો આ બધું ચીજ જોયું, વિશ્વરૂપે બધું જોયું અને સાંભળ્યું તો એને કેટલી સરસ મજાની અનુભૂતિ થઈ હશે. પછી કે છે કે આ કેવી રીતે જોઈ તો કે વ્યાસદેવને કૃપાથી થેન્ક્સ માને છે એને કે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે વ્યાસદેવજીને જેની કૃપાથી એને દિવ્ય ચક્ષુ મળ્યા હતા એને પણ થેન્ક્સ માને છે અને કહે છે કે આની કૃપાથી મને આ સરસ મજાનો સંવાદ સાંભળવા મળ્યો અને ભગવાનનું વિશ્વરૂપ દર્શન બી જોવા મળ્યું. પછી કે છે, હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણ હર્ષ વિભોર થાઉં છું. જેટલી વાર આપણે આ સાંભળશું અને કહેશું અને વાંચશું ને આપણને હંમેશા આનંદ જ આનંદ થશે. જસ્ટ એકવાર ખાલી એક્સપેરિમેન્ટ કરી જોજો. એટલા જ માટે તો ઘણા લોકો આજે બીજી ત્રીજી ચોથી વાર આ બધા ક્લાસીસ એટેન્ડ કરે છે, કારણ કે એમાંથી બહુ આનંદ મળે છે. અને ઇવન મને પણ છે ને હર વખતે એમ નથી લાગતું કે હું રિપીટેશન કરું છું, કારણ કે હું કોઈ વાંચેલી અથવા ગોખેલી સ્ક્રિપ્ટ મારી નથી હોતું. મને એમ જ થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ મને જ્ઞાન આપી રહ્યા છે, એ જ મને શબ્દો અને એ જ મને વાંચા આપી રહ્યા છે ને એ જ આપણી સામે આપણે પ્રદાન કરી રહ્યો છે. એવી જ મને અનુભૂતિ હર વખતે થતી હોય છે. એવી જ રીતે મને એમ થાય છે કે હજી આજે પૈતો ને હવે બીજો પેજ પાછું ક્યારે શરૂ થશે, બીજો પેજ ક્યારે શરૂ થશે, એવી જ મને અંદરથી કંઈક ને કંઈક થયા રાખે. તો ડેફિનેટલી આપણે બી જો ડેફિનેટલી રેપિટેશન કરતા રહેશું તો આપણને પણ ફાયદો થશે. હવે આ છેલ્લો શ્લોક છે જેમાં એ છે કે હર્ષજન કે છે, જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે ને જ્યાં ધનુધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. એટલે કે અહીંયા ઇનડાયરેક્ટલી સંજય છે ને ઓલરેડી ધૃતરાષ્ટ્રને કહી દે છે કે બેટા હવે તું ગયો કામથી, કારણ કે ઓલરેડી ત્યાં વિજય છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં અર્જુન છે ત્યાં શું છે, ત્યાં ઐશ્વર્ય છે, વિજય છે. ઓલરેડી પાંડુપુત્ર ની સેના જીતવાની છે, તારી સેના હારવાની છે. ઓલરેડી અત્યારે એને ડિક્લેર કરી દીધું ધૃતરાષ્ટ્રની સામે, પણ હજી ધૃતરાષ્ટ્ર તો જ્ઞાની જતો, એને તો કોઈ મળતો જ નથી મેસેજ. અસાધારણ શક્તિ તેમજ એટલે કે એક્સ્ટ્રાઓર્ડિનરી પાવર ને બધું છે અને નીતિ એટલે કે ધર્મ ત્યાં છે અને નિશ્ચિતપણે રહે છે. આ બધું જેની સાથે છે એવો મારો મત છે. એટલે કે પોતે પોતાનું મત બી ધૃતરાષ્ટ્રને સમજાવી દીધું કે ભાઈ તારી સેના હારવાની છે. તો અહીં આપણો શ્રીમદ ભગવદ ગીતાનો 18મો અધ્યાય પૂરો થાય છે. ઓમ તત્સત. હે ભગવાન, થેન્ક યુ ભગવાન, આપની કૃપાથી મને જ્ઞાન મળ્યું, મને શબ્દ મળ્યા, મને વાચન મળ્યા, જેથી કરીને આ યજ્ઞ સંપન્ન કરી શક્યો. ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન. પ્રભુપાદ કી જય. ભગવાન શ્રી કૃષ્ણ.
ચાલો હવે કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. 7 મિનિટ વધારે લીધો છે આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સર્વેને. हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण सर्वने. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. મારે કંઈક હરે પૂછવું કૃષ્ણ. છે આપને. હા માતાજી પૂછો. હવે હું એમ પૂછું છું, આપણે જે સકર્મ વાત થઈ ને, હવે માનો કે ચલો આપણે જીવીએ છીએ, કમાઈએ છીએ, કમાવાની લાલસા રાખીએ છીએ એટલા પૂરતી કે બાળકોને ભણાવવા છે, એમના ફ્યુચરનું જોવું છે અને આપણું ઘર પણ સાચવી લેવું છે, બરાબર? તો એના માટે માનો કે જે પણ આપણે અર્નિંગ કરીએ છીએ એનાથી વધારાની કોઈ લાલસા છે નહીં, પણ જો માનો આટલું વિચારીને જો આપણે કરીએ છીએ તો શું ત્યાં પણ આપણું કર્મ બંધાય છે? તો પણ આપણું શું બંધાય છે? પણ આપણું કર્મ બંધાય છે ત્યાં? હા માતાજી, આમાં જે તમે વાત કરી ને કે ડેફિનેટલી આપણે સંસારમાં આવ્યા છીએ તો આપણે જે અર્નિંગ કરીએ છીએ એ તો આપણે કર્મફળની ઈચ્છાથી આપણે કરીએ છીએ તો એ કર્મ બંધાય છે આપણે. પણ હવે આમાં પણ છે ને રસ્તો છે કે એ પણ આપણા આધ્યાત્મિક કર્મમાં કેવી રીતે કાઉન્ટ થાય અથવા તો આપણે કેવી રીતે આગળ વધારી શકીએ. તો આજે જેમ કે એક્ઝામ્પલ લો, તમારો પ્રોફેશન મને કહેશો માતાજી? અથવા તો કે મારો તમે હસબન્ડ ડોક્ટર છે અને હું પોતે નેચરોથેરાપિસ્ટ છું, મારા નર્સિંગ ક્લાસીસ પણ છે. વેરી ગુડ. ચાલો, તો દેટ મીન્સ આપ બંને બહુ સારા મજાના નોબલ પ્રોફેશનમાં છો. આપના હસબન્ડ ડોક્ટર છે અને આપ બી નેચરોથેરાપિસ્ટના હિસાબે કંઈક ને કંઈક એવી ટ્રીટમેન્ટ ને બધાને કરતા હશો, બધાને મદદ કરતા હશો. તો હવે સૌ પ્રથમ તો છે ને આપણે બંને જણા જે કંઈ પણ અર્નિંગ કરો છો ને એ આપણે સારા માર્ગે આપણે અર્નિંગ હોવી જોઈએ, એટલે કે આપણી સાત્વિક અર્નિંગ હોવી જોઈએ, નહીં કે આપણી કોઈ એવી રજોગુણી અથવા તમોગુણી ટાઈપની અર્નિંગ ન હોવી જોઈએ. જે નોર્મલ આપણે થતા હોય આપણે અર્નિંગ કરીએ, જે તમે પણ એડમિટ કરો છો એ પ્રમાણે કરીએ છીએ. હવે જે કાંઈ પણ આપણે અર્નિંગ થાય ને સાથે સાથે છે ને એ બધી અર્નિંગ છે ને આપણે ભગવાનને આપણે થેન્ક્સ માની આપણે એને સમર્પિત અથવા અર્પિત કરીને કરવી જોઈએ કે ભાઈ ઠીક છે ભગવાન, તમે મને જે કાંઈ પણ આપો છો એ તમારી કૃપાથી જ મને મળી રહ્યો છે અને હું એનો સારો ને સારો ઉપયોગ કરવા જઈ રહ્યો છું. હવે આમાં છે ને થોડાક આપણે જે આધ્યાત્મિક કર્મ બી એડ કરવા હોય, માની લો તમારા હસબન્ડ સામે બી એવો કોઈ પેશન્ટ આવ્યો કે જે ક્યારેક કોઈક એવી સ્થિતિ ન હોય, પૂરેપૂરી ફીસ ન આપી શકતા અથવા અધૂરી આપી શકતા, તો આપણે છે ને ત્યારે એને ઇગ્નોર અથવા એવોઇડ નથી કરવાનો. કારણ કે આ રૂપમાં સમજવાનું કે ભગવાન આપણી ટેસ્ટ લેવા આવ્યો છે. તો આપણે એ ટાઈપમાં બી એને એટલું જ આપણે એટેન્શન આપવાનું, ટાઈમ આપવાનું અને આપણે હોઈ શકે તો આપણે વગર લીધે આપણે એની સેવા કરવાની, આપણે એની ટ્રીટમેન્ટ નહીં કરવાની. એવી રીતે તમારા ઓક્યુપેશનમાં બી તમે કરો તો એ બધા તમારા આધ્યાત્મિક કર્મમાં કાઉન્ટ થઈ ગયા. હવે બીજું જે તમારો સાથે સાથે તમારું હતું કે ભાઈ રિટાયરમેન્ટ છે, છોકરાઓનું એજ્યુકેશન જે છે, તો એ બધી ચીજ છે ને તમારે ખાલી ભગવાનને અર્પિત કરીને એ પ્રમાણે બધી વાપરવાની અને ભેગું કરવાની જે વૃત્તિ જે બી છે ને એ આપણે આ ભગવાન ઉપર ભરોસો રાખીને જે અલ્પ આપણે જે થોડું ઘણું ભેગું કરીએ બરોબર છે. બાકી બહુ ભેગું કરવાની વૃત્તિથી બી આપણે નહીં ચાલવાનું કે ભાઈ મારે તો આટલા રૂપિયા જોશે, એટલા રૂપિયા જોશે. કારણ કે શું છે, સિમ્પલ લાઈફ જીવવી જોઈએ. આપણે મિનિમમ નેસેસિટીમાં આપણે જો લાઈફ જીવીએ તો આપણે કહી શકીએ. કારણ કે આ ભૌતિક દુનિયામાંથી બધી ચીજો ભોગવવાનો આપણને કોઈ અધિકાર છે જ નહીં. એ બધાનો ભોગતા ભગવાન શ્રી કૃષ્ણ જ પહેલા છે. તો આપણને જે કાંઈ પણ આપણે જેમ કોઈના ઘરમાં ગયા હોઈએ તો આપણે શું એના ઘરમાં બધી ચીજો આપણે ભોગવવા માંડીએ? ડેફિનેટલી નોટ. આપણે બી બહુ કેરફુલ ને બધું રહીએ. તો આપણે જયારે આ દુનિયામાં આવ્યા છે આપણે બી એટલું જ કેરફુલ રહેવાનું છે. મિનિમમ નેસેસિટીથી આપણે આપણી લાઈફને સિમ્પલ રીતે આપણે કાઢી નાખવાની છે. કારણ કે આપણો અલ્ટિમેટલી ગોલ તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચવાનો છે. તો આવા જો ભાવથી, આવી આપણી વૃત્તિથી, આવા આપણા કર્મથી જો આપણે જીવીએ ને તો આપણે કહી શકીએ કે આપણે બધું ભગવાન શ્રી કૃષ્ણના અર્પિત કરીને અને કર્મફળનો ત્યાગ કરીને આપણે જીવીએ છીએ. અને બહુ ભેગું કરવાની વૃત્તિ બી સાથે ન રાખીએ તો ધીસ ઇઝ ઓલ નેચરલ. કારણ કે આ અહીંયા બી રહીને આપણે શું છે કે આપણી આધ્યાત્મિક જર્ની આપણે આગળ વધારવાની છે. અને પ્લસ પછી હજી આમાં ઓર થોડું એડ કરી દઉં આપને કે માની લો તમે થોડા ઘણા સંપન્ન થઈ ગયા હોય અને જેમ ડબલ સોર્સ ઓફ ઇન્કમ ને બધું હોય, ફેમિલી માટે થોડું ઘણું પ્રયોજન થઈ ગયું હોય, થોડું ઘણું રિટાયરમેન્ટ માટે બી થઈ ગયું હોય, તો આમાં બી કન્ટિન્યુઅસલી એક સર્ટેન પર્સન્ટેજ ઓફ ઇન્કમ છે ને આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી અથવા નિયમ તરીકે આપણે દર વર્ષે અમુક આવા ધાર્મિક કાર્યોમાં આપણે કાઢવી જોઈએ કે જેથી કરીને આપણા આધ્યાત્મિક કર્મ વધે. તો આ રીતે જો તમે કરો તો ઇટ્સ આઈ થિંક ઇટ્સ અ વેરી હેપી અને પીસફુલ લાઈફ અને સરસ મજાની સાત્વિક લાઈફ કહી શકાય આપણે.
ઓકે ઓકે, થેન્ક યુ. હા, થેન્ક યુ. હરે કૃષ્ણ એક માતાજી. પ્રશ્ન છે હા મહેશ પ્રભુજી. કે 4 વર્ણોની વ્યવસ્થા કૃષ્ણ ભગવાને બતાવી છે એ અને આર્યોએ જે સામાજિક વ્યવસ્થા બતાવી હતી બેમાં ફરક લાગે છે, થોડું કન્ફ્યુઝન છે. જેમ કે વૈષ્ણવ છે એક શુદ્રમાં ગણ્યા છે કૃષ્ણ ભગવાન એમ કે છે, એટલે કૃષ્ણ ભગવાન એમ કે છે કે તમારે ત્રિગુણ કઈ રીતે છે એ પ્રમાણે વર્ણોની સ્થાપના કરી છે, બરોબર? જ્યારે આર્ય લોકોએ સામાજિક વ્યવસ્થા કંઈક જુદા દ્રષ્ટિકોણથી કરી હશે એવું હું માનું છું. હા હોઈ શકે. આપણે એટલે અહીંયા ભગવદ ગીતાને અને શ્રી કૃષ્ણ ભગવાનને ફોલો કરીએ છીએ. બરોબર, એટલે ત્રિગુણ નો ધર્મ જેનામાં જેટલા ટકાવારી પ્રમાણે હોય એ પ્રમાણે વર્ણોની વ્યવસ્થા થઈ, બરોબર? હું બરોબર બસ સમજુ છું? exactly. હા એકદમ બરોબર. બરોબર. હવે બીજી ગુણો વસ્તુ એક પ્રશ્ન હા. કે મુંડન કરાવવું જોઈએ ને શિખા રાખવી જોઈએ કે કેમ? આના માટે તો પ્રભુજી હું તમને બરાબર પ્રોપર જવાબ નહીં આપી શકું, કારણ કે મને આટલું આના માટે એટલું ડિટેલમાં નોલેજ નથી. સાચું કહું તો કેમ કે ઇસ્કોન ફોલોવરમાં મોટા ભાગના લોકો જે મંદિરમાં રહીને પૂજા પાઠ કરતા હોય એ લોકો મુંડન કરાવતા હોય છે અને શિખા રાખતા હોય છે. હા, તો આના માટે મને ખાલી જ્યાં સુધી ખ્યાલ છે, જે લોકો મંદિરમાં રહે છે અથવા જેણે દીક્ષા લીધેલી છે એમાં ઇસ્કોનના મંદિરમાં બી 2 ટાઈપના ડ્રેસ છે. એક સેફ્રોન અથવા કેસરી કલરના ડ્રેસ હોય છે એ લોકો યુનિફોર્મ, અને એક હોય છે સફેદ, અને એ લોકો પણ મુંડન કરાવે છે અને શિખા રાખે છે. બંને માટે મુંડન અને શિખા કોમન છે, પણ સફેદ ડ્રેસ અને કેસરી ડ્રેસમાં ફરક શું છે કે જે સફેદ ડ્રેસ છે જેનો છે એ પોતે સંસારી માણસ છે અને એને અમુક ઉંમર પછી દીક્ષા લીધેલી છે અને એ મંદિરમાં પોતાનો વાસ કરે છે, એટલે એ સફેદ કપડાં પહેરે છે. અને જે કેસરી કપડાં પહેરે છે એ લોકો બ્રહ્મચારી છે, એટલે કે જેટલી લોકો સંસારી ક્યારેય પોતાની લાઈફમાં થયા નથી અને મંદિરમાં જ રહે છે અને આ રીતે કરે છે. અને બંને લોકો શિખા રાખે છે અને મુંડન કરાવે છે. આટલું મને નોલેજ છે. આનાથી ડિટેલમાં મને નોલેજ આના માટે નથી, તો એના માટે હું માફી ચાહું છું. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. 66માં શ્લોકમાં બહુ જ સરસ રીતે ભગવાને આપે સમજાયું. એનો આખો ગીતાનો સાર મને એમ લાગે છે કે મારામાં ચિંતન કરવું, ભક્તિ, મારા પૂજા કરવી અને નમસ્કાર કરવો, એ બધી વસ્તુ અંદર સમાઈ ગઈ. મને બસ લાગે કે 4 આખા થી જ આવે. ગીતાનો સાર એક 66માં શ્લોકમાં બધો આવી ગયો. બહુ સરસ રીતે આપે વર્ણન કર્યું અને કૃષ્ણ ભગવાને બહુ સરસ રીતે સમજાવ્યું છે. ધન્યવાદ પ્રભુ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે પ્રભુજી, કૃષ્ણ. તમે હમણાં જે કહ્યું કે 4 વર્ણના 4 આશ્રમ, 4 બધાજ આપનો કેવા છે? અવાજ બહુ સ્લો છે. શ્લોકા રીડિંગમાં આપનો અવાજ બહુ સ્લો આવતો હતો. થોડું સ્લો ફાસ્ટ આવતો કરો. હતો. હા હા, હવે આવે છે? થોડોક પહેલા કરતા બેટર થયો છે. હવે આવે છે? હા, થોડોક બેટર એકચ્યુઅલી થયો. હા. છોકરા લોકો સુતેલા હોય છે ને તો હું માઇક જરા નજીક રાખીને બોલું છું ને, અચ્છા ઓકે. એટલે. તો હું એમ પૂછતી હતી કે જે આપણા આશ્રમો છે એ કયા કયા છે? મને એનું આમ પ્રોપર એ નથી જાણકારી કે કયા આશ્રમ આશ્રમ પછી એટલે કયો આશ્રમ. આપણે વૃદ્ધ આશ્રમ છે, સંન્યાસ આશ્રમ છે, ગૃહસ્થ આશ્રમ. આશ્રમના કેટલા પ્રકારને શું એમાં આપણને એમાંથી પસાર થવું બધાને કમ્પલસરી છે, થવું જ જોઈએ. એટલે એ કેવી રીતે હોય છે એ નથી સમજાયું. હા, તો માતાજી આશ્રમ છે ને આપણા 4 છે. જેમ 4 વર્ણ છે તે 4 આશ્રમ છે. 4 આશ્રમ ક્યાં છે તો કે બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ. અને આ સ્ટેજ વાઇઝ છે. સૌથી પહેલા આપણે આવે છે બ્રહ્મચર્ય, એટલે કે ઈ આપણે લાઈફ કહી શકીએ. આપણે જયારે આપણે જન્મ આપણો પામીએ છીએ અને આપણે જ્યાં સુધી આપણા મેરેજ ન થાય ત્યાં સુધી આપણે બ્રહ્મચર્ય કહી શકીએ કે આપણે આપણી લાઈફમાં આપણે સિંગલ હોઈએ છીએ અથવા એકલા હોઈએ છીએ, એ રીતે બ્રહ્મચર્ય. પછી આપણે જેવા વિવાહ કરીએ છીએ એટલે કે આપણે આવી થાય છે ગ્રહસ્થ, એટલે કે આપણે ગ્રહ સંસારમાં ને બધામાં આપણે ઇન્વોલ્વ થઈ જઈએ છીએ. પછી બાળકો થાય છે ને બધું જે પ્રમાણે થાય છે એ પ્રમાણે એ આપણે થયું ગ્રહસ્થ. ગ્રહસ્થ પછી એક આવે છે આપણે વનપ્રસ્થ. હવે વનપ્રસ્થ એટલે કે નોર્મલી આપણે છે ને આપણી જો જે પ્રમાણે વેદોમાં લખેલું છે આપણી લાઈફ છે ને 100 વર્ષની છે. હવે 100 વર્ષની લાઈફના 4 ડિવિઝન કેવી રીતે થયા તો કે ભાઈ 1 થી 25 વર્ષ આપણે નોર્મલી બ્રહ્મચર્ય, અને 25 વર્ષ પછી નોર્મલી આપણે મેનેજ કરીએ એટલે કે 25 થી 50.
હવે 50 વર્ષ સુધી આપણે ગ્રહસ્થ જીવન જીવવું જોઈએ. આપણે કેવી આપણી પત્ની, આપણા બાળકો, આપણે એ બધાનો ખ્યાલ રાખવો જોઈએ. એ પ્રમાણે આપણે આજીવિકા રળવી જોઈએ. એ પ્રમાણે આપણે જે માજી એક માતાજીએ કીધું, આપણે એ લોકોના ફ્યુચર માટે વિચારીએ, આપણું થોડું રિટાયરમેન્ટ પ્લાનિંગ કરીએ, બધું કરીએ. એ પ્રમાણે માની લો 50 વર્ષ સુધી આપણે કર્યું. હવે 50 વર્ષ પછી વનપ્રસ્થ શરૂ થાય છે. હવે વનપ્રસ્થ શરૂ થવાનો બી પાછળ એક ઇન્ડિકેશન છે. તમે જોશો વનપ્રસ્થમાં છે ને વન વર્ડ આવે છે.